हरे कृष्णा कृष्णा हरे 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 राम हरे राम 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 हरे हरे राम राम हरे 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 कृष्णा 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 हरे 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 राम राम हरे हरे राम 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 हरे हरे। हरे कृष्णा। अच्छा प्रभु जी दंडवत प्रणाम। दंडवत हरे प्रणाम। कृष्णा प्रभु जी। हरे दंडवत कृष्णा। प्रणाम। हरे वेलकम। कृष्ण हरे कृष्णा। हरे कृष्णा प्रभु जी। रमण प्रभु, जयेंद्र प्रभु, हरे कृष्ण भानुबेन, अश्विन प्रभु, दीपल माता जी, हरे कृष्णा ये प्रभु जी, दंडवत हरे प्रणाम। कृष्ण। दंडवत प्रणाम। खुशबू माता जी, हरे कृष्णा। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। सचिन प्रभु, हरे कृष्ण। परेश शाह प्रभु जी, हरे कृष्ण। हरे गायत्री कृष्णा माता प्रभु जी, जी, दंडवत प्रणाम। हरे कृष्णा प्रभु जी, सादर प्रणाम। ब्रजरा ने विनीता माता जी, हरे कृष्ण। वेलकम। ખૂબ ખૂબ સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી લેવલ 1 અધ્યાય 15 માની ચર્ચાઓ. हरे कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ રતિલાલ પ્રભુ, વેલકમ. हरे રાધિકા कृष्णा प्रभु માતાજી, जी। હરે કૃષ્ણ. हरे માનસી कृष्णा प्रभु जी। માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, વેલકમ. हरे कृष्णा प्रभु जी। હરે કૃષ્ણ. શરૂઆત કરશું ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ સાથે મળીને મંગલાચરણ આપણે અર્પણ કરીશું. श्रील प्रभुपाद की जय। भगवान श्री श्री राधा गोविंद की जय। गुरु महाराज की जय। अर्जुन जी महाराज की जय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश श्रीरूपं साग्रजातं सहगणा रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितंश्च। हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमो विष्णुपादाय कृष्णापृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी निति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा हरे कृष्णा कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे राम हरे। हरे हरे कृष्णा। हरे हरे कृष्णा प्रभु जी। कृष्ण प्रभु दंडवत कृष्णा। प्रणाम। दंडवत प्रणाम। कृष्ण कुमार गुप्ता प्रभु, हरे कृष्ण। जीवेश्वर कृष्ण चंद्र प्रभु, वेलकम।
સ્મૃતિ માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, રંજન પ્રજાપતિ માતાજી, પૂર્વી નાયક માતાજી, વેલુભા વાઘેલા પ્રભુ, અર્ચના દવે માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, જિગ્નેશ ગોસાઈ પ્રભુ, વેલકમ. અમરીશનાથ કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ શશી માતાજી, હરે કૃષ્ણ, વેલકમ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, હરે કૃષ્ણ, વેલકમ. તો આવતીકાલે ખૂબ મોટો અવસર. હરે કૃષ્ણ દીના માતાજી. આવતીકાલે ખૂબ મોટો અવસર અને ખૂબ મોટો, હા એટલે હું એ જ બોલવા જઈ રહ્યો છું કે આવતીકાલે ખૂબ મોટો અવસર છે અને સેલ લાગેલો છે આવતીકાલે. કઈ એકાદશી છે આવતીકાલે? કઈ એકાદશી છે? પાંડવ એકાદશી. પાંડવ એકાદશી વાંચેલી. નિર્જલા એકાદશી. પાંડવ નિર્જલા એકાદશી. હવે નામ જ નિર્જલા છે તો તમે સમજી શકો કે આ એકાદશી કઈ રીતના કરવાની છે આવતીકાલે. બરાબર, નિર્જલા કરવાની છે. આખા વર્ષની અંદર 24 એકાદશી આવતી હોય, અલગ અલગ એકાદશીના મહાત્મય પદ્મ પુરાણ, બ્રહ્મવેદ પુરાણ ની અંદર મળે. તેમાં બ્રહ્મવેદ પુરાણ ની અંદર પાંડવ નિર્જલ એકાદશી નું ખૂબ સરસ મહાત્મય બરાબર વેદ વ્યાસજી આપે છે. આખા વર્ષમાં જનરલી વૈષ્ણવો બધી જ એકાદશી કરતા હોય છે બરાબર, પણ બીજી બધી એકાદશીઓ આપણે કદાચ નિર્જલા ના કરીએ તો સજાળા કરી શકાય, સફલા કરી શકીએ, અથવા તો એકાદશી નું જે અન્ન સિવાયની બરાબર જે કઈ લઈ શકાય. ઓકે, પણ આવતીકાલની એકાદશી એવી છે કે જે નિર્જલ કરવાની છે બરાબર, કે જેની અંદર એક્સેપ્શન એવા લોકોને મળે કે જે ખૂબ વૃદ્ધ હોય બરાબર, જેને મેડિસિન ચાલુ હોય, જેની હેલ્થ સારી ના હોય, ગર્ભવતી માતાઓ હોય બરાબર, ફીડિંગ કરાવનારી માતાઓ હોય, નાનું બચ્ચું હોય, અને એ લોકો ના કરે તો ચાલી શકે બરાબર. પણ જે લોકો કેપેબલ છે, જેને કોઈ પ્રોબ્લેમ નથી, તો આ એકાદશીનું ખૂબ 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 મહત્વ છે. આપણે આવતીકાલે આ એકાદશીની કથા લઈશું શોર્ટ બરાબર. અને આજે ખાલી મારે તમને એટલું કહેવાનું છે કે એક અવસર આપણને પ્રાપ્ત થયો છે એવું માની અને આ એકાદશીનું વ્રત કરજો. એવું નહીં મનમાં વિચારતા કે આ એકાદશી આવી ગઈ, નિર્જલા આવી ગઈ બરાબર, હવે શું કરશું એમ. નિર્જલા ઉત્સાહ બતાવજો. એવું નહીં કે આમ કઈક શ્રાપ આપી દીધો હોય ને એકાદશી કરવાની છે પરાયણે એવું નહીં. પણ ભગવાનને ખૂબ હૃદયપૂર્વક પ્રાર્થના કરવી કે હે કૃષ્ણ, તમે સુંદર મજાનો અવસર મને આપ્યો છે કે હું નિર્જલ એકાદશી કરી અને તમને પ્રસન્ન કરી શકું. ઘણા બધા એવા જીવ હશે અને ઘણા બધા એવા જીવ આજે બરાબર, કારણ કે રોજ કેટલા બધા ડેથ થાય છે, એવરી ડે થાય છે ને, તો આજ સાંજ સુધીમાં પણ થશે ને આખા પૃથ્વી ઉપર કેટલા બધા. તો કેટલા એવા બધા જીવ હશે જે આવતીકાલની પાંડવ એકાદશીના દર્શન નહીં કરી શકે, તેનો વ્રત ઉપવાસ નહીં કરી શકે. સાચું ને બરાબર. તો કૃષ્ણને ખૂબ હૃદયપૂર્વક પ્રાર્થના કરી કે પ્રભુ બરાબર, તમારી પ્રસન્નતા માટે અમે નિર્જલ એકાદશી કરીએ છીએ, વધુમાં વધુ અમારો ઉત્સાહ વધારજો. શું કરીશું આપણે નિર્જલ એકાદશીમાં બરાબર, તો કે એક જ વસ્તુ, ભગવાનના નામનો જપ. બધા જ કામ પડતા મૂકવાના છે, બધા જ બરાબર, બધા જ જેટલા. હવે આવતીકાલે કઈ રસોઈ તો બનાવો નથી, તો મારા માતાજીઓને પણ ઘરમાં બહુ ઓછું કામ રહેશે આવતીકાલે બરાબર. અને જોબ અને બિઝનેસમાં શક્ય હોય તો આવતીકાલે રજા મૂકી દેવાય, પોસિબલ હોય તો. અને ના પોસિબલ હોય તો વધુમાં વધુ કાલ સવારે વહેલા ઉઠીને કાલ મોડી રાત સુધી બરાબર, જેટલું શરીરને થોડુંક જરૂર પડે એટલી આવતીકાલે ઊંઘ લઈ અને વધુમાં વધુ ચેન્ટિંગ કરવું જોઈએ. એક કરતા હોય ને કાલ સીધી 16 કરવી જોઈએ. એક માળા તમે લોકો કરો છો, તમારે આવતીકાલે 16 કરવી જોઈએ. 16 જે કરે છે એનો મિનિમમ ટાર્ગેટ આવતીકાલે 64 નો હોવો જોઈએ. અને જે 16 કરતા વધારે કરે છે 21-25, એનો ટાર્ગેટ મિનિમમ 2 લાખ ભગવાન નામ જપ એટલે 128 માળાનો ટાર્ગેટ હોવો જોઈએ આપણો મિનિમમ. સિલ્વર ઉપાજી ખૂબ પ્રસન્ન થશે, આચાર્ય ખૂબ પ્રસન્ન થશે, ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ ખૂબ પ્રસન્ન થશે. અને આ એકાદશીને માધવ તિથિ તરીકે ઓળખવામાં આવે છે. તો ભગવાન કૃષ્ણ ખૂબ પ્રસન્ન થાય છે જ્યારે આપણે એકાદશીનું વ્રત કરીએ છીએ. તો વ્રત કઈ રીતના કરશું? તો નિર્જલા, કઈ પણ વસ્તુ ખાધા પીધા વગર બરાબર. સવાર 6 ને 1 થી એકાદશીનું વ્રત ચાલુ થશે, અર્લી મોર્નિંગ કાલે. તો એવું હોય તો તમે ઉઠીને મંગલા આરતીમાં જાઓ એની પહેલા તમે પાણી પી શકો છો સવારે. એકાદશી એવી રીતના કરાય કે આજે બપોરે બને એટલું તેલ વાળું બરાબર વસ્તુ નહીં લેવી બપોરના જમવામાં બરાબર. એકદમ લાઇટ ડાયટ જેવું લેવું જેમાં તેલ ઓછું હોય. અને સાંજનું બને ત્યાં સુધી સ્કીપ કરવું આજે જ
બરાબર. તમને એમ થાય કે આજથી કેમ, હા આજે જ સ્કીપ કરવું અથવા તો થોડું ફ્રૂટ લેવું. બરાબર. જો આજે સાંજે તમે હેવી ભોજન લીધું હશે ને, તો કાલ તમારી એકાદશી બહુ મુશ્કેલીથી આખો દિવસ પસાર થવાનો. તમારું બોડી છે પાણી ખૂબ માગશે. બરાબર. તો બોડીને આજ બપોરે તમે જમી લો એટલે ધીમે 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 પાણી પીવો, સાંજ સુધી ફ્રૂટ લો, અને પછી બરાબર સવારે 4:30 5 વાગ્યા સુધી પાણી લઈ અને પછી કરો. જો પેટ ખાલી હશે ને આવતીકાલે મોર્નિંગમાં, તો આવતીકાલની એકાદશી બહુ અઘરી નથી રહેવાની. પણ જો રાત્રે ઘણા બધાને એવું હોય કે કાલે કઈ જમવાનું નથી તો હાલ બનાવ આજ સાંજે બનાવ, બરાબર આજે જમી લઈએ, ભરપેટ જમી લે. પણ આપણે બીજા ધર્મ સંપ્રદાય જેવું નથી કે આખો દિવસ ઉપવાસ કરવાનો હોય, સવારે 4 વાગે ભરી ભરીને ખાઈ લેવાનું હોય. બરાબર. એકાદશીના વ્રત એવી રીતના નથી થતા. એકચ્યુઅલી એકાદશીના આગલી રાતથી આમ તો વ્રત ચાલુ થઈ જાય છે. બરાબર. અને આખો દિવસ ભગવાનનું નામનો જપ, બીજું બધું સાતે કામ પડતા મૂકો અને 12 મહિનામાં એક દિવસ એવો રાખો કે માત્ર ભગવાનનું નામ. હું કાલ તમારા બધાના સાધના ચાર્ટ જોઈશ. બરાબર. તો સાધના ચાર્ટ ભરજો અને વધુમાં વધુ ભગવાનનું નામ જપ કરજો, આવી મારી ઈચ્છા છે. અને ઉત્સાહપૂર્વક મેં તમને કીધું એમ કે એક અવસર પ્રાપ્ત થયો, અને જો એ ઉત્સાહ ના આવતું હોય ને એવું લાગે ને કે પરાયણે તો પછી ફ્રૂટ ખાઈ લેજો. બરાબર. પરાયણે નહીં, પ્રેમપૂર્વક કૃષ્ણ પ્રસન્ન થાય એના માટે કરીએ છીએ. પછી એવું નહીં કે ના હેલ્થ બગડે છે ને ક્યારે આ દિવસ પૂરો થાય, ના આવી હોત તો સારું હતું ને. બરાબર. આ આપણે ખોટા સંપ્રદાયમાં આવી ગયા છે, આવા નિર્જલા કરાવે. નહીં, એવું કઈ નથી. બરાબર. એકદમ પ્રેમપૂર્વક ભાવપૂર્વક જો અર્પણ થતી હોય તો કરવાની છે, નહીતર ઇટ્સ ઓકે. બાકી એના શું ફળ મળશે એ આપણે આવતીકાલે ચર્ચા કરીશું, કથા આવતીકાલે લઈશું. અને સૌથી મહત્વનું છે દાન. આવતીકાલે પાંડવ નિર્જલા એકાદશીમાં ડોનેશન નું ખૂબ મહત્વ છે, તે પણ આપણે આવતીકાલે ચર્ચા કરીશું. ઓકે. તો જરૂરથી આજથી બરાબર ને કમર કસી લો. નિર્જલા એકાદશી આવી રહી છે કૃષ્ણને પ્રસન્ન કરવા માટેની. 24 એકાદશીઓ જે આખા વર્ષની હોય એમાંથી કોઈ એકાદશી ખંડિત થઈ હોય, કોઈ એકાદશી ના રેવાય હોય, કોઈ એકાદશી ભૂલાઈ ગઈ હોય, તો માત્ર આવતીકાલને એક એકાદશી કરવાથી બાકી 23 એકાદશી નું ફળ પ્રાપ્ત થાય છે. એક એકાદશી કરવાની. એનો મતલબ એવો નહીં કે આખા વર્ષમાં એક જ કરવી. બરાબર. કરવાની બધી છે, પણ આ એકાદશી નું મહત્વ ખૂબ છે. વૈષ્ણવ નું સમાનાર્થી છે એકાદશી. વૈષ્ણવ મતલબ એકાદશી કરતો હોય એનું સમાનાર્થી છે. એ બરાબર ને, એ સિક્કાની બે બાજુ છે. બરાબર. વૈષ્ણવ હોય મતલબ એકાદશી કરતો હોય તો જે વૈષ્ણવ છે. ઓકે. તો શરૂઆત કરશું. આજનું જે અધ્યાયનું નામ પણ પૂર્ણ પુરુષોત્તમ યોગ છે. ખૂબ સુંદર ચેપ્ટર છે. ઘણા બધાનું ફેવરિટ અધ્યાય હોય, ઘણા બધાનું રેગ્યુલર પઠન પાઠન કરતા હોય, ઘણા બધાના એના શ્લોક પણ કંઠસ્થ હોય. બધા શ્લોક આવડતા હોય આ અધ્યાયના ઘણા બધા લોકોને. 12મો 15મો અધ્યાયનું પઠન રેગ્યુલર લોકો બરાબર ને કરતા હોય. 12મો 15મો. તો એમાં આજે 15મો અધ્યાય પૂર્ણ પુરુષોત્તમ યોગ. ખૂબ સરસ ચેપ્ટર છે. નાનું એવું ચેપ્ટર છે, 20 શ્લોકનું, પણ ભગવાન બધું જ પીરસી દે છે 20 શ્લોકની અંદર. પૂર્ણ પુરુષોત્તમ કોને કહેવાય, ભગવાન કોને કહેવાય, ભગવાનનું ધામ કેવું હોય, ચર્ચા કરીશું. કોણ સમજાવી શકે પૂર્ણ પુરુષોત્તમ છે કોણ સમજાવી શકે? જે પૂર્ણ પુરુષોત્તમ સાથે રહ્યા હોય. જે કોણ ધામ વિશે આપણને ભગવાનના શબ્દોને સમજાવી શકે કે જે ધામ માંથી અહીંયા આવ્યા હોય. બરાબર. જે આંખ બંધ કરે જેને ધામના દર્શન થતા હોય એવા સંતો મહંતો આચાર્યો આપણને ધામ વિશે કહી શકે. નરોત્તમ દાસ ઠાકોર આંખ બંધ કરે તો વૃંદાવનની લીલાઓ જોઈ શકતા હતા ને. વૃંદાવન રમ્ય સ્થાન દિવ્ય ચિંતામણી ધામ. કેટલું સુંદર ભજન છે. આંખ બંધ કરે ને બધી લીલાઓ. સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી, જીવ ગોસ્વામી, ગોપાલ ભટ્ટ ગોસ્વામી, રઘુનાથ દાસ, રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, ભક્તિ વિનોદ ઠાકુર મહાશય, આપણા બધા આચાર્યો. બરાબર. તો શ્રી પ્રભુપાદજી ભગવાનના ધામમાંથી આપણા માટે પ્રગટ થયા, તો એ આપણને સમજાવી શકે કે ખરેખર પૂર્ણ પુરુષોત્તમ કોણ છે, ભગવાન કોણ છે. શરૂઆત કરશું શ્લોક નંબર 1, અને ત્યાં ભગવાનના બોલવાથી આ શ્લોક ચાલુ થાય છે. એકચ્યુઅલી થયું એવું કે ગઈકાલનો અધ્યાય જે આપણે ભણ્યા, કયો અધ્યાય હતો ગઈકાલે? ભક્તિ યોગ ને પ્રકૃતિના 3 ગુણો. પ્રકૃતિના 3 ગુણો. મોટું શું ભણ્યા હતા ગઈકાલે? મોટું ગઈકાલના અધ્યાયમાં બોલો શું ભણ્યા હતા ગઈકાલે?
થોડું થોડું કહી શકે? રાધિકા માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હમ. તમે મ્યુટ થઈ ગયા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ બોલો. પ્રભુજી. દંડવત યસ, પ્રણામ. દંડવત પ્રણામ. બોલો. ભૌતિક પ્રકૃતિના 3 ગુણો છે, સત્વ, રજસ અને તમસ. તો હમ. આપણે જે બધા છે તે એ 3 કઠપુતરીના એમાં અંદરમાં છે. તો હમ. આપણે જો ભગવાનનું શરણ પકડી લઈએ તો એની પકડ આપણા પર થોડીક ઓછી થાય એમ. હમ. અને ભગવાન એનાથી પરે છે, એ 3 ગુણોથી. હમ. હરી બોલ. લલિત કુમાર પ્રભુ. હરે કૃષ્ણ. હરે શું મોટું કૃષ્ણ મોટું પ્રભુજી. ભણ્યા? બોલો બોલો. ભૌતિક પ્રકૃતિના 3 ગુણ માતાજીએ કીધું એ પ્રમાણે સત્વ રજસ તમસ, એ ત્રણેયમાં શું લક્ષણો હોય વ્યક્તિના, હમ. પછી એની જે ગતિ શું થાય હમ. એ ત્રણેય હમ. ગુણોમાં. હમ. અને ભગવાન જ છે એ આ બ્રહ્મનો આશ્રય છે એમ લાસ્ટમાં ભગવાન કહી દે છે. હમ. હરે કૃષ્ણ. બ્રહ્મણો હોય પ્રતિષ્ઠા અહમ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ. થેન્ક યુ. તો મોટું મોટું એટલે કે શશી માતાજી બોલો. હા, સર્વશ્રેષ્ઠ જ્ઞાનનું અર્જુનને કૃષ્ણ કહે છે. બરાબર. ગુહ્ય અને ગુહ્યતમ વિશે સમજાવે છે. ઓકે. પછી ગુણાધીશ, ગુણાતીત ઓકે. અને ગુણાધીન એનું પણ જ્ઞાન આપે છે. અને ઓકે. 84 લાખ ફેરાની અંદર 84 લાખ યોની ક્યાં ક્યાં જન્મો શક્ય બન્યા છે, આ બધી જ વાત કહે છે. પિતા કૃષ્ણ જ છે એ સમજાવે છે. અને Yes. રજોગુણ નું વિસ્તારથી વર્ણન છે. ઓકે. થેન્ક યુ. હરે કૃષ્ણ. અમરીશનાથ કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ મોટું મોટું પ્રભુજી. શું હતું? બોલો. માતાજીએ કીધું એમ છે ને, હમ. અહમ બીજ પ્રદહ પિતા. પિતા. ખાસ કરીને હરે હમ. કૃષ્ણ. આપણા પરમ પિતા કૃષ્ણ છે. બરાબર. તો માયાદેવી આપને પકડી રાખ્યા છે, સાચું ને? તો એમાંથી બહાર નીકળવું હોય તો ભગવાનને જાણવું પડે. મારો એવો પ્રશ્ન છે કે માયાદેવી આપણને પકડી રાખ્યા છે કે આપણે માયાદેવીને પકડી રાખ્યા છે? શું લાગે છે? આપણે પકડી રાખીએ આપણે છીએ પ્રભુ. માયાદેવીને પકડી રાખ્યા છે. આપણે પકડી રાખ્યા છે. આપણે પકડી રાખીશું. આપણે પકડી રાખ્યા છે. ઘણા બધા લોકો એમ કહેતા હોય કે પ્રભુજી ભક્તિ તો અમારે કરવી છે, પણ માયામાં અમે પડી ગયા છીએ તો અમારાથી ભક્તિ થતી નથી. માયામાં પડી ગયા તો બહારથી કોને તાળા મારી દીધા છે? કોઈ માયામાં બહાર નીકળવા માટે કોઈ લોક માર્યું છે? કોઈ ચાવી લઈને વયું ગયું છે? આમ મોટા ભાગના તમે પૂછો તો એક જ વસ્તુ કે ભાઈ એ તો હવે માયા અમને મુક્તિ નથી. બરાબર. અમારે ભક્તિ તો કરવી છે, અમે બધું સમજીએ છીએ, અમને બધું જ્ઞાન છે, પણ માયામાં એવા પડી ગયા છે ને પ્રભુજી અમારાથી ભક્તિ થતી નથી. તો કોને બહારથી દરવાજો બંધ કરીને તાળું મારી દીધું છે? માયા. બરાબર ને? હકીકતે માયા આપણને નથી પકડ્યા, આપણે માયાને પકડીને બેઠા છીએ. થાંભલો આપણે પકડીને આમ બેઠા હોય અને પછી આપણે એમ કઈક મારી મદદ કરો, મારી મદદ કરો. બુદ્ધિશાળી માણસ એમ કે ભાઈ તું છોડી દે ને. બરાબર, તું છોડી દે. એમ માયાને આપણે છોડી શકીએ, પણ છૂટે ક્યારે માયા? માયા ક્યારે છૂટે? બરાબર. તો બીજા શ્લોકની અંદર સરસ, બીજા અધ્યાયની અંદર શ્લોક હતો, વિષ્યા વિનિવર્તન્તે નિરાહારસ્ય દેહિનમ રસો વર્જમ રસો અપ્યસ્ય પરમ દ્રષ્ટવા નિવર્તતે. જ્યારે પરમ દ્રષ્ટવા, જ્યારે તમને હાયર ટેસ્ટ મળે તો લોઅર ટેસ્ટ છૂટે. બરાબર. હાયર ટેસ્ટ મળે તો લોઅર ટેસ્ટ છૂટે. બરાબર. માયા માંથી છૂટવું એના કરતા હંમેશા પ્રયત્ન એ કરવો જોઈએ કે કૃષ્ણને કેમ પકડવા. કૃષ્ણને કેમ પકડવા આ જો શીખી જઈએ ને તો માયા છૂટી જશે. કારણ કે કૃષ્ણ સૂર્ય સમાન છે, માયા અંધકાર સમાન છે. ચૈતન્ય ચરિતામૃતની અંદર ગોસ્વામીજી લખે છે. બરાબર. તો જો કૃષ્ણને પકડશો તો માયા ત્યાં નથી. ઇમ્પોસિબલ છે. બેનું ભેગું રહેવું શક્ય નથી. જેમ સૂર્ય અને અંધકાર એ બંને ભેગા નથી રહી શકતા, એમ કૃષ્ણ અને માયા એ બે એક જગ્યાએ ક્યારે હોતા નથી. ઓકે. તો ગઈકાલે આપણે સત્વગુણ, રજોગુણ, તમોગુણ ત્રણેય ગુણોના લક્ષણો, ત્રણેય ગુણમાં જે મનુષ્ય જીવતો હોય એના જીવનની શૈલી, ત્રણેય ગુણમાં એ મનુષ્ય મૃત્યુ પામે તો એની ગતિ, અને એ ત્રણેય ગુણોમાંથી કોઈ બહાર નીકળી જાય તો એ વ્યક્તિના લક્ષણો. આ 3 મુખ્ય ચર્ચાઓ આપણે ગઈકાલના ચેપ્ટરમાં થઈ. બરાબર. તો ભગવાને એવું કીધું કે સત્વગુણી હોય એ ઉપર જાય, રજોગુણી આઈને રહેશે, તમોગુણી છે નીચે જાય. તો હવે ઉપર જાય ને નીચે જાય એ ક્યાં જાય છે? એટલા માટે ભગવાન શરૂઆત કરે છે 15મા અધ્યાય એ સમજાવવા માટે કે ક્યાં જશે.
બરાબર. ભગવાનનું ધામ ક્યાં આવેલું છે, કઈ રીતના નીચેના અલગ અલગ લોક ડેવલપ થયા રહ્યા છે, બરાબર, કઈ રીતના 84 લાખ યોનિઓ આપણે ડેવલપ કરી રહ્યા છીએ, નીચે કેવી રીતના જવાય, ઉપર સ્વર્ગમાં કઈ રીતના જાય, અને ભગવત ધામ કેમ જવાય, બરાબર. એના માટે ભગવાન 15મો અધ્યાયની શરૂઆત કરે છે. અર્જુનનો પ્રશ્ન નથી, પણ આગળના અધ્યાયના કન્ટિન્યુશનમાં જ ભગવાન આ અધ્યાય અર્જુનને આપે છે, વધારે ડિટેલમાં ગઈકાલના અધ્યાયને લઈ જવા માટે. શ્રી ભગવાન ઉવાચ ઉર્ધ્વમૂલ અધ શાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદ સ વેદવિદ. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા. ફરીથી તમને લોકોને યાદ દેવડાવી દઉં કે જ્યાં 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 કૃષ્ણ બોલે છે ત્યાં શ્રી ભગવાન ઉવાચ હંમેશા આવે છે. કારણ કે વેદવ્યાસજીને ખબર છે કે ભગવાન કૃષ્ણ છે, બ્રહ્માજીને ખબર છે ભગવાન કૃષ્ણ છે, ગણેશજીને ખબર છે કે ભગવાન કૃષ્ણ છે, શિવજીને ખબર છે કે ભગવાન કૃષ્ણ છે. એટલા માટે ઓકે. તો ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ બોલી રહ્યા છે પહેલા શ્લોકની અંદર. કેમ કહેવાય છે કે શાશ્વત અશ્વત્થનું વૃક્ષ છે, એના મૂળ ઉપર છે, શાખા નીચે છે. પાંદડા વેદ મંત્રો છે, મનુષ્ય આ વૃક્ષને જાણી લે તો વેદોનો જ્ઞાતા થઈ જાય. ભગવાન શરૂઆત અધ્યાયની કરે છે ઉદાહરણ આપવાથી, એક્ઝામ્પલ આપીને. વિષય થોડો અઘરો છે, આપણે જોયું નથી, અને જીવતા જીવતા શરીરથી ત્યાં આપણે જોઈ નથી શકતા જો આપણે ભક્તિમાં ઉન્નત ના થાય તો એ બહુ અઘરી વસ્તુ છે. અહીંયા બેઠા બેઠા ગોલોક ધામ છે, ભગવત ધામ છે, ભગવાન ત્યાં રહે છે, આ બધી કલ્પનાઓ કરવી મુશ્કેલ પડતી હોય છે જો ભક્તિમાં નથી તો ભગવાન અઘરો વિષય જયારે આવે ત્યારે હંમેશા ઉદાહરણ આપીને સમજાવે છે. જેમ કે બીજા અધ્યાયની અંદર આત્મા અને શરીરનું જ્ઞાન આપવું હતું તો ભગવાન તે એક્ઝામ્પલ લઈને આવ્યા હતા. વાંસાંસી જીર્ણાની યથા વિહાય લઈને આવ્યા હતા ને, કે ભાઈ જેવી રીતના વસ્ત્ર બરાબર ફાટી જાય છે, તમે છોડી દો છો, શરીર એક વસ્ત્ર સમાન છે, એક્ઝામ્પલ આપીને. એમાં અહીંયા વિષય અઘરો હોવાના કારણે કૃષ્ણ ઉદાહરણ, કારણ કે ભગવાન બેસ્ટ ટીચર છે, સૌથી શ્રેષ્ઠ ટીચર છે કૃષ્ણ છે, બરાબર. તો ઉદાહરણ લઈને આવ્યા અને સમજાવે છે કે ઊંધું વૃક્ષ. આવું કેવું કે આ ઊંધું વૃક્ષ ને સમજાઈ જાય તો એ વેદોનો જ્ઞાતા કહેવાય. તમે કોઈ આવું ઊંધું વૃક્ષ જોયું છે જેના મૂળ ઉપર હોય, શાખા નીચે હોય? એનીબડી જોયું છે? કોને જોયું છે? એન્ડ્રેસ કરો. કોને જોયું છે ઊંધું વૃક્ષ? કોને જોયું છે? પરેશ શાહ પ્રભુએ જોયું છે. અરાધિકા માતાજી તમે ક્યાં જોયું છે ઊંધું વૃક્ષ? આપણે ઘરની બહાર જ એટલે રસ્તા પર જતા હોઈએ તો દેખાય છે પ્રભુજી. એ વડનું ઊંધું વૃક્ષ હોય તેનું, હા, હા, એટલે વડનું વૃક્ષ હોય તો તેનું એવું છે કે એના વડવાઓ એટલે વડવાઈ. હા. ઓકે, સમજી ગયો તમે શું કહેવા માંગો છો. એકચ્યુઅલી હું એમ કહું કે કાયદેસર ઊંધું જ વૃક્ષ જોયું છે તમે કે જેમાં એનો ફેલાવો નીચે હોય અને થડ ઉપરની સાઈડમાં? આવું નથી જોયું તમે? ના, નથી જોયું. રમણ પ્રભુ તમે નથી જોયું? જોયું છે બીજા બધા જોયું છે. રમણ પ્રભુ વડનું વૃક્ષ છે તે જ પ્રભુ. મતલબ તમે નાના હતા તો તમે તોફાની નહોતા, એનો મતલબ એવો થાય છે. બંને બંને પતિ પત્ની તમે તોફાની નહોતા, એનો મતલબ એવો થાય છે. જિજ્ઞાસા માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ક્યાં જોયું તમે? બોલો. સીધું તળાવમાં દેખાય ને, તળાવની બાજુમાં ઝાડ હોય તો એનું પ્રતિબિંબ આપણે ઊંધું જ દેખાય. શાંત સરોવરના કિનારે ઉભા હોય તો સામેના બધા વૃક્ષ તમને ઊંધા દેખાય, બરાબર. જેમાં ફેલાવો નીચે લાગે ને થડ ઉપરની સાઈડમાં હોય, આવું એક લાગે. એક તો આ જગ્યાએ તમને ઊંધું વૃક્ષ દેખાશે. અને બીજું ઊંધું વૃક્ષ તમારે જોવું હોય તો નૈના નડિયાદરા માતાજી બીજું ઊંધું વૃક્ષ ક્યાં જોવા મળે? બીજું પ્રભુજી નાના હતા ત્યારે દાઢી ઊંધા લટકાતા ને ત્યારે દેખાતું. હા, રમતરાળા કરતા ને જયારે ઊંધા લટકાતા ને ત્યારે આપણને ઊંધું વૃક્ષ દેખાતું. આ બે કન્ડિશન એવી છે કે જેમાં તમને ઊંધા વૃક્ષ દેખાય. હવે આવું મને લાગે તમે લોકોએ નહીં કર્યું એટલે તમને આ વસ્તુ ખ્યાલ નથી, પણ ઊંધા લટકાઈ જાવ તો તમને બાકીની બધી વસ્તુ ઊંધી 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 દેખાય, બરાબર. અને આ તો તમે જુઓ શાંત સરોવરના કિનારે દેખાય. પણ આ બે પરિસ્થિતિમાં એક વસ્તુનું તમને મને ભાન છે. શું? તો કે આ જે ઊંધું દેખાય છે એ વાસ્તવિક નથી, વાસ્તવિક છે સીધું છે, બરાબર. બે પરિસ્થિતિમાં શાંત સરોવરની કિનારે સામે ઉભા હોય તમે, નીચે આ ઊંધું જોવો તમને ખબર છે કે આ પ્રતિબિંબ છે, આનું ઓરિજિનલ ઉપરની સાઈડમાં છે. અને આમાં જો કોઈ કાંકરી પડે, વાવાઝોડું આવે તો આ પ્રતિબિંબ ધૂંધળું થઈ જાય, દેખાતું બંધ થઈ જાય. તો આ પ્રતિબિંબ છે ભૌતિક જગત છે, ઉપરનું છે ગોલોક વૃંદાવન ધામ છે. આ જગત છે એ આધ્યાત્મિક ધામનું પરાવર્તન છે, બરાબર.
આ જગતની અંદર વારંવાર કોઈ કાકરી ચારો કરે, પથ્થર નાખે છે અને આ ધૂંધળું થાય છે. મતલબ અહીંયા મિની પ્રલય, મહાપ્રલય, બરાબર, અહીંયા આધિ ભૌતિક, આધિ દૈવિક, આધ્યાત્મિક દુઃખો સતત આવી રહ્યા છે. તો સતત આ જે નીચેનું વૃક્ષ છે ધૂંધળું થયા રાખે છે, પણ ઓરિજિનલ વૃક્ષ છે હંમેશા એવું ને એવું રહે છે. બરાબર, ભગવાન એક્ઝામ્પલ થી સમજાવે છે. કારણ કે અહીંયા જે કઈ તમે જોવો છો એ પરાવર્તન છે, રિફ્લેક્શન છે. આપણે જે વસ્તુને મારું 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 કરીએ છીએ, બરાબર, હું અને મારું આ બે વસ્તુ છૂટી જાય, બરાબર, તો ભગવત ધામ ની જે યાત્રા છે ઈઝી થઈ જાય આપણી. મારું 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 મૃત્યુ થાય ત્યાં સુધી. તમે જો ભવ્યાતિ ભવ્ય મહેલો રાજા રજવાડુઓ બનાવીને ગયા છે, બરાબર, અને આજે બધા ખંડિયર જેવા પડેલા છે. એક દિવસ જે મહેલો, જે કિલ્લાઓ માટે હજારો લાખો લોકોની હત્યાઓ થઈ હતી, બરાબર, જે માતાજીઓએ બરાબર અગ્નિ સ્નાન કર્યા હતા, આજે બધા મહેલો પડેલા છે, ખંડિયર હાલતમાં પડેલા છે. હમણાં ગયા રવિવારે જ અમે એક જગ્યાએ મુલાકાત લેવા ગયા હતા ને, તમે દીપેશ્વરી વાત કરતા હતા. વિશાળ રાજા રજવાડું ધરાવતા એક રાજાના મહેલમાં અમે ગયા હતા. તો એ મહેલ, વિશાળ મહેલ, ખાલી અત્યારના જે રાજા હતા, દીકરાના દીકરા એમના, એના પત્ની 2 જ જણાની અંદર રહેતા હતા. એકદમ એકલવાયુ જીવન, અને વિશાળ મહેલ છે કે જેની અંદર 50 કરતા પણ વધારે લક્ઝુરિયસ ગાડીઓ છે. લક્ઝુરિયસ 50 કરતા, બરાબર. અને અમે વિચારતા હતા કે એક સમયે કેવું આ લોકોની લાઈફસ્ટાઈલ હશે, અને અત્યારે આ લોકોની બરાબર એકલવાયુ જીવન છે, આજુબાજુમાં કોઈ છે નહીં. અને આ મહેલ ખંડિયર હાલતમાં પડેલો છે. ટુરિઝમ ને આપી દીધો છે, હોટેલ જેવું બનાવીને બેસી ગયા છે. તો કહેવાનો મતલબ એ છે કે તક્ષશિલા હોય કે નાલંદા હોય, મોટી મોટી વિદ્યાલયો, વિદ્યાપીઠો પણ આજે જયારે ખોદકામ કરીએ તેના અવશેષો પ્રાપ્ત થાય છે. હડપ્પા સંસ્કૃતિના અવશેષો પ્રાપ્ત થાય છે. મતલબ આ જગતની અંદર બધું નાશવંત છે. જે આપણે મારું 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 કરીએ છીએ અને આપણને એમ થાય કે અહીંયા જ મજા છે, બરાબર. તો આચાર્ય સમજાવે છે કે અહીંયા મજા શોધવી એનો મતલબ એવો કે તમારે રેતી ખાંડીને એમાંથી તેલ કાઢવું, બરાબર. કદાચ એ રેતી ખાંડવાથી એમાં કદાચ તેલ નીકળી જાય, સૂર્ય અને અંધારાની કદાચ મીટિંગ થઈ જાય, અને કદાચ માતા લક્ષ્મીજી ગરીબ થઈ જાય. જો કે આ શક્ય નથી. માતા લક્ષ્મી ગરીબ થાય, સૂર્ય અંધારાની મીટિંગ થાય, અને રેતીને ખાંડીને એમાં તેલ કાઢો, આ પોસિબલ નથી. પણ કદાચ એ પોસિબલ હોય, પણ આ જગતની અંદર સુખ શોધવું એ ઇમ્પોસિબલ છે. આચાર્યો એવું કે છે. એટલે આ જગત ઉપર લેબલ મારેલું છે દુઃખાલયમ અશાશ્વતમ, દુઃખાલયમ છે, બરાબર. તો આ પરાવર્તન છે, આ ઊંધું વૃક્ષ છે. તો શું કરશું? સાચો રસ્તો શું છે? બરાબર. સરસ એક બીજું પિક્ચર આપ્યું છે. જો 2 ટેકરી છે, એક ટેકરી ઉપર ઘર છે અને અહીંયા પુલ છે, અને આ બાજુ એક બીજી ટેકરી છે. આ બીજી ટેકરી રહી ને એ 84 લાખ યોનિઓ છે, 84 લાખ યોનિઓ. અને આ જે વચ્ચેનો પુલ છે એ મનુષ્ય યોની છે એમાંથી, બરાબર, મનુષ્ય યોની. આપણે લોકો અહીં આવીને ઉભા રહીએ છીએ મનુષ્ય યોનીમાં, અને આપણને એમ લાગે છે કે બહુ મજા આવે છે, બહુ આનંદ આવે છે, હે, આ ભોગવી લો, આ ભોગવી લો. 4 વસ્તુ પાછળ હંમેશા આપણે પડેલા છે: આહાર, નિંદ્રા, ભય અને મૈથુન. 5મી વસ્તુનો ક્યારે વિચાર કરતા નથી, નેવર. અહીંયા બહુ આનંદ છે, બહુ આનંદ છે. પણ આ પુલ ઉપર ક્યાં સુધી આનંદ આવશે? નીચેના દ્રશ્ય જોવામાં તમને આનંદ આવશે, પણ જેવો તડકો પડશે, ખૂબ તાપ લાગશે, વરસાદ આવશે, વાવાઝોડું આવશે, તડકો અને વરસાદ, તડકો અને વરસાદના કારણે આ પુલનું લાકડું સડી જશે, આ પુલના દોરડા સડી જશે, પુલનું લોખંડ કટાઈ જશે, અને એક દિવસે પુલ છે ધ્વંસ થશે, પડી જશે. તો આમાં સાચો રસ્તો શું છે? તો કે આ પુલ ઉપરથી ચાલીને આ મકાનમાં જતું રહેવું, ઘરમાં જતું રહેવું. ઘરમાં જતા રહ્યો તો તમારું રક્ષણ થાય ટાઢથી, તડકાથી, વાવાઝોડાથી, વંટોળથી. પણ આપણને એમ થાય કઈ બહુ મજા છે, બહુ મજા છે. આ પુલ હાલક ડોલક થાય છે, આપણને એમ થાય કે બહુ મજા છે. મોરબીનો ઝૂલતો પુલ ઉપર ક્યારે તમે જો ગયા હોય પેલા, તમને ખબર પડે હાલક ડોલક થાય આવી રીતના. હમણાં તો એ પુલ તમને ખબર છે ઘણા એમ કે ના, નો પડે, નો પડે, નો પડે, અને એ પુલ ક્રેશ થઈ ગયો. 100 કરતા વધારે બાળકો ડૂબી અને બરાબર ધામ જતા રહ્યા. 100 કરતા વધારે નાના નાના ભૂલકાઓ, બરાબર. એવી રીતના જગતનો આ પુલ કેદી તૂટી જશે કે નક્કી છે? ક્ષણમાં. તો બેટર ઓપ્શન શું છે? અહીંથી જતું રહેવું. પુલ હાલક ડોલક થાય છે ને તમને મને એમ થાય કે બહુ મજા આવે છે, પણ અહીંથી કોણ લઈ જશે આ પુલ ઉપરથી? તો કે અહીંયા કોઈ ઉભા હોય, એ આચાર્ય જો દોરડું ફેંકે, બરાબર, અને આપણને એમ કે દોરડું પકડી લે,
તું આવતો રે, ચિંતા ના કરતો, હું બેઠો છું, હું તને એન્ટ્રી અપાવી દઈશ. કદાચ આ ફ્રન્ટ ડોર માંથી એન્ટ્રી નહીં મળે તો આ જાળવાની પાછળ બીજી નાની એવી ડેલી છે અને એની ચાવી મારી પાસે છે. આવું કોણ કે? જે એને જાણતા હોય એ કે ને, કોણ કે? પ્રભુપાદ ભગવાનના પરમ પાર્ષદ જયારે આવે અને એ આપણી સામે દોરડું ફેંકે કે હરિનામનું દોરડું પકડી લો, તમે ચિંતા નહીં કરો, હું બેઠો છું. ખાલી 4 નિયમ, 16 માળા, હું બેઠો છું, ભગવત ધામમાં એન્ટ્રી હું અપાવીશ. આ પ્રભુપાદના શબ્દ છે. ભગવત ધામમાં એન્ટ્રી હું અપાવીશ. ફ્રન્ટ ડોર થી નહીં અપાવું. કદાચ નહીં તમને એન્ટ્રી મળે, તમે એના માટે ઇલિજિબલ નહીં હોય ફ્રન્ટ ડોર થી, બેક ડોર થી એન્ટ્રી અપાવવાની મારી ગેરંટી છે. આ શબ્દ પ્રભુપાદના છે. અને જયારે ભગવાનના પરમ ભક્તો જયારે કોઈ કમિટમેન્ટ આપતા હોય તો આ કમિટમેન્ટ પૂરું કરવું પડે છે કૃષ્ણને. તમને ખ્યાલ છે, કૃષ્ણ કદાચ પોતાના કમિટમેન્ટ હોય, પોતાના વચનો હોય, બરાબર, એમાં કદાચ કઈક ચેન્જીસ કરી નાખે, બરાબર, ભક્તોની પ્રસન્નતા માટે, પણ કૃષ્ણના ભક્તો દ્વારા કરાયેલા જે કમિટમેન્ટ છે એ કૃષ્ણ હંમેશા પૂરા કરે છે. તો આ ભગવાનના પરમ ભક્ત શ્રીલ પ્રભુપાદજીનું કમિટમેન્ટ છે. મંગલા આરતી કરો, 16 માળા કરો, 4 નિયમનું પાલન કરો, ભગવત ધામ કન્ફર્મ છે. તો બેટર ઓપ્શન છે કે અહીંથી ત્યાં જતા રહી. ક્યાં સુધી વીજળીના ચમકારે આ ચમકારો થશે, આ તૂટી જશે આ પુલ, ભાઈ ક્યાં સુધી અહીં મજા લેવી છે? અનંત જન્મોથી મજા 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 કરતા આવીએ છીએ અને મજાની શોધ કરતા આવીએ છીએ. એ જ ચાવેલું આપણે ચાવીએ છીએ, જેમ ભાગવત કે છે એમ ચાવેલું સતત ચાવવું, આ એ મજા છે, એ જ કરી રહ્યા છે. અનંત જન્મોથી શોધીએ છીએ, બરાબર. ભગવાન વૃક્ષને વધારે વિગતવાર સમજાવે છે. બીજા શ્લોકમાં વૃક્ષની શાખાઓ ઉપર જાય છે, નીચે જાય છે, પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. આ વૃક્ષ છે, 84 લાખ યોનિઓ જે આપણે બનાવી લીધી ને આપણી, આ એ વૃક્ષ છે જેની શરૂઆત બ્રહ્માજીથી થઈ. તમે નજર કરો તો બ્રહ્માજીથી આપણે આવ્યા અને પછી હવે આપણે સારા કર્મ કરીએ છીએ તો ત્યાંથી ડાળી ઉપર જઈને સ્વર્ગમાં જાય છે, ત્યાં આપણો જન્મ થાય છે. ખરાબ કર્મ કરીએ તો એ ડાળી ધીમે ધીમે નીચે જાય છે, નીચેલા લોકમાં જાય છે. એટલે ભગવાન કહે છે કે શાખાઓ ઉપર જાય, શાખાઓ નીચે જાય. પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ મળે. સત્વ ગુણનું પોષણ મળે તો સ્વર્ગના ઉપરના લોકો પ્રાપ્ત થાય. રજોગુણનું પોષણ મળે તો નીચે, તમોગુણનું પોષણ મળે તો નીચેના લોકોમાં જાય છે. તો આ પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે. એની ડાળખીઓ ઇન્દ્રિયના વિષયો છે. જેમ ઇન્દ્રિય ભોગવવાની કામના વધારે હશે એમ ડાળખીઓ મોટી મોટી થતી જશે અને વૃક્ષ વધારે ઘટાટોપ થતું જશે. અલગ અલગ યોનિઓ બનાવતા જઈશું. અને આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે અને માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. આના મૂળ છે નીચે પણ જાય છે. જેમ વડલો છે, વડલો, બરાબર, જેમ કે માતાજીએ કીધું એમ કે વડલો જોવો તો વડલાનું મેઇન થળ હોય, બરાબર, એમાંથી જે નાની નાની શાખાઓ પડે એમાં વડવાઈ નીકળે. વડવાઈ છે પાછી નીચે જમીનને અડે. જેવું જમીનને અડે તો એ ફરીથી ત્યાં રોપિત થઈ જાય ને એ થળનું સ્વરૂપ લઈ લે, બરાબર. વળી એ આગળ જઈને એમાંથી નવી ડાળખીઓ નીકળે, એમાંથી વડવાઈ નીચે જાય. આ ચાલુ જ રહે. આવો એક વડલો ગુજરાતમાં છે કે જેમાં આપણે ખબર જ ના પડે કે ઓરિજિનલ થળ કયું કયું. ખબર છે એવો એક વડલો છે ગુજરાતમાં? કબીરવડ. ભરૂચ, તમે ક્યારે ભરૂચ, સુરત? ભરૂચ પાસે નર્મદાના નર્મદાના કિનારે ક્યારેક ગુજરાત આવો, ભરૂચ પાસે. બરાબર, શુક્લતી. તો સુરતની નજીક છે, બરાબર, ભરૂચમાં. તો ઓરિજિનલ થળ કોઈને ખબર નથી. એમ આપણે પણ આપણું ઓરિજિનલ થળ ભૂલી ગયા છીએ. ઓરિજિનલ થળ ખબર નથી, ક્યાંથી આવ્યા છીએ ખબર જ નથી પડતી, ક્યાં જવાનું છે. આપણે અલગ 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 નવા થળ બનાવી જ રાખીએ છીએ. એક દિવસ મનુષ્ય છીએ, નેક્સ્ટ જન્મની અંદર કાગડો, એના પછી આગળ જાય તો કૂતરો, ગધેડો, ગેંડો, પાડો ને કેટલું બનીને આવ્યા છીએ. ક્યાંક માછલી બનીને આવ્યા, ક્યાંક અળસિયું બનીને આવ્યા, માખી મચ્છર ને કેટલું બનીને આવ્યા. નવા થળ બનાવીને બેઠા છીએ. શું કરશું? બરાબર. રસ્તો શું છે? કેમ બહાર નીકળશું? બરાબર. ભગવાન એના પછીના શ્લોકમાં સોલ્યુશન આપે છે. 3જા શ્લોકમાં ભગવાન સલાહ આપે છે. ત્યારે ભગવાન કહે છે કે આ વૃક્ષના વાસ્તવિક જે સ્વરૂપ છે ને એની અનુભૂતિ આ જગતમાં નહીં થાય. કારણ કે આપણે તો પ્રતિબિંબમાં છીએ. જેમ મેં તમને કીધું, સરોવરના કિનારે સામે જે પડછાયો તમે જોવો છો, પરાવર્તન જોવો છો, પ્રતિબિંબ જોવો છો, આપણે એ જોઈ રહ્યા છીએ. ઉપરનું છે આપણને દેખાતું નથી, કારણ કે એના માટે આપણી દ્રષ્ટિ લાયક નથી, તો આપણે જોઈ નથી શકતા, બરાબર. તો ભગવાન કે આ વાસ્તવિક જે રૂપ ઉપરનું વૃક્ષ છે એની અનુભૂતિ તમને થતી નથી, કારણ કે આપણે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, સત્વગુણ, રજોગુણ, તમોગુણમાં ડૂબેલા.
તો કોઈ પણ એ લોકો સમજી નથી શકતા આનો આદિ ક્યાં ને અંત ક્યાં ને આધાર ક્યાં. બધા સતત સવારથી લઈને પૈસા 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 કરે, એ સમજી નથી શકતા આનો અંત તો હશે ને. બરાબર, એક દિવસ મારે મરી જવાનું, મારા પિતાજી એક દિવસ મરી જશે, મારા દાદા છે જતા રહ્યા છે, તો આ બધા જતા રહ્યા તો ગયા ક્યાં છે? અને જે કઈ નવો જન્મ થાય છે એ આવે છે કઈ રીતના? નવો જન્મ આવે છે તેના કર્મના બંધનો કઈ રીતના ભોગવે છે? કઈ વિચારી જ નથી શકતા આનો આદિ ક્યાં, અંત ક્યાં, આધાર ક્યાં. પણ મનુષ્ય સુદ્રઢ વાળું આનું જે મૂળ છે, બરાબર, સકામ કર્મ, આ મૂળને વિરક્તિના શસ્ત્રથી નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. ભગવાન સલાહ આપે છે, શેની સલાહ આપે છે? વિરક્તિ. વિરક્તિ એટલે વૈરાગ્યનું એડવાન્સ ફોર્મ એટલે વિરક્તિ. શરૂઆતમાં આવે વૈરાગ્ય, અને વૈરાગ્યની જયારે હેબિટ પડી જાય અને એની મેળે મેળે પછી છૂટે એને કહેવાય વિરક્તિ. પેલા વૈરાગ્ય કેળવવું પડે અને પછી એની મેળે મેળે જયારે આવે એ વિરક્તિ. વિરક્તિના શસ્ત્રથી કાપી નાખવું જોઈએ. પછી એને શું કરવાનું? હાલો, આ જગતથી વિરક્તિ આવી ગઈ. ઘણા બધા એમ કે ભાઈ બસ મને આ જગતમાં, બ્રહ્મ સત્ય જગત મિથ્યા, જગતમાં મારું કોઈ નથી. બરાબર, પછી શું કરવાનું? પછી ચલમ ફૂંકવાની, ગાંજા પીવાના. તો ભગવાન આગળ રસ્તો આપે છે કે વિરક્તિના શસ્ત્ર વડે તમે આ વૃક્ષને કાપી તો નાખ્યું, પછી એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછું આવવાનું ના રહે. તો આવી જગ્યા તો એક જ છે. 8મા અધ્યાયમાં પણ ભગવાને કીધું, યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ. આજના અધ્યાયમાં હમણાં આગળ ભગવાન કહેશે કે આવી જગ્યા જગતની અંદર એક જ છે, યત ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ. એ મારું ધામ છે જ્યાં ગયા પછી પાછું આવવાનું રહેતું નથી. તો આપણે ભગવાન શ્રી કૃષ્ણનું ધામ ગોલોક વૃંદાવન ધામની શોધ કરવી જોઈએ. અચ્છા, ત્યાં ગયા પછી શું કરવાનું? ત્યાં ગયા પછી તો કે ત્યાં ગયા પછી ભગવાન પૂર્ણ પુરુષોત્તમનું શરણ લેવું જોઈએ, એની સેવા કરવી જોઈએ, અને જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુઓનો આરંભ થાય અને વિસ્તાર થાય. તો આ સોલ્યુશન આપ્યું. શું કામ ફસાણા છીએ એ આગળના 2 શ્લોકમાં આપ્યું, અને અહીંયા 2 શ્લોકમાં સોલ્યુશન આપ્યું. પણ આપણને તો ખબર જ નથી પડતી ને કાંઈ દુઃખ છે. બરાબર, તો સમજવું જોઈએ કે આધ્યાત્મિક જગત અને ભૌતિક જગત વચ્ચે તફાવત છે. શું તફાવત છે? તો કે ભાઈ આધ્યાત્મિક જગત છે કાયમી છે, પરમેનન્ટ. ભગવાને 8મા અધ્યાયમાં આ કન્સેપ્ટ વિસ્તારપૂર્વક સમજાવ્યો છે. બ્રહ્માજીના આયુષ્યને સાપેક્ષમાં લઈને તમે લોકો લેવલ 2 અને ભક્તિ શાસ્ત્રીમાં આવશો ને ત્યારે આપણે વધારે ડિટેલમાં ત્યાં ભણવાના છીએ. બરાબર, ભગવાન સરસ સમજાવે છે. ત્યાં 8મો અધ્યાય જે છે ભગવત ધામ વિશેની ચર્ચાઓ છે, અને આધ્યાત્મિક જગત 20 થી લઈને 23 શ્લોક છે, અને 18, 19 ને 20 8મા અધ્યાયના 18, 19, 20 ભૌતિક જગત ને 20, 21, 22, 23 આધ્યાત્મિક જગત. બરાબર, ત્યાં ચર્ચાઓ છે, કમ્પેરિઝન ત્યાં આપ્યું છે, જે આપણે લેવલ 2 અને ભક્તિ શાસ્ત્રીમાં લઈશું. તો ભગવત ધામ છે કાયમી છે, આપણું છે એ વાસ્તવિક તો છે, પણ અહીંયા સતત કંઈક ને કંઈક ચાલુ છે. કોરોના આવે છે, ક્યારેક સુનામી આવે, ક્યારેક ભૂકંપ આવે. ભગવત ધામમાં સાચો પ્રેમ છે, અહીંયા માત્ર વાસના છે. અહીંયા કોઈને કોઈ પ્રેમ છે તો સ્વાર્થ છે એની સાથે હંમેશા જોડાયેલો. ત્યારે ભગવાન સાથેના પ્રેમમાં કોઈ સ્વાર્થ નથી. તમે એનું પાપ કર્મ કરીને જયારે નીચલી યોનિમાં જાય છે ને, ત્યારે પણ કૃષ્ણ છે સાથે આવે છે આપણી. બરાબર, કોઈ ભગવાનને સ્વાર્થ નથી આપણી સાથે, માત્ર પ્રેમ છે. ભગવત ધામમાં સાચું સુખ છે. અહીંયા જે સુખ છે કામ ચલાવ સુખ છે. બરાબર, અહીંયા સુખ છે એ ટેમ્પરરી છે, ટેમ્પરરી. ધારો કે કોઈ વ્યક્તિને ગુલાબ જાંબુ ભાવતા હોય, ગુલાબ જાંબુમાં એને સુખ હોય, ગુલાબ જાંબુમાં એને ટેસ્ટ આવતો હોય, રસ આવતો હોય, મજા આવતી હોય, ફેવરિટ હોય. બરાબર, તમારે ત્યાં મહેમાન ગતિ માણે અને તમે એને 1-2 ગુલાબ જાંબુ આપો તો એને એવી ઈચ્છા થાય કે હજી 2 મળી જાય તો સારું. તમે બીજા 2 આપો તો હજી એમ થાય કે ના ના બરાબર, હું બહુ સુખી છું, કારણ કે મને 4 મળ્યા, બાજુવાળાને 2 જ મળ્યા છે. 4 મળી જાય પછી પણ એમ થાય કે હજી જો 2-3 મળી જાય તો આનંદ આવી જાય. બરાબર, તમે બીજા 2-3 તમને ખબર હોય કે આને ભાવે છે, તમે બીજા 2-3 આપો, ભાવપૂર્વક ખાય. બરાબર, આમ કરીને 8-9 જેવા ગુલાબ જાંબુ ખાય. 10મું ગુલાબ જાંબુ લઈને જાવ તો બરાબર, તમે પરાયણ આગ્રહ કરો તેમ કે ના ના બસ બસ હવે પેટ ભરાઈ ગયું. ફરજિયાત એક તમે મોઢામાં મૂકી દો. થોડી વાર પછી તમે પાછા જાઓ 11મું લઈને, પછી શું કે હવે રહેવા દેજો, હવે રહેવા દેજો, ને હવે ઉલટી થશે, બસ હવે મારું પેટ ભરાય. હવે એ રસ ક્યાં ગયો? પેલા ગુલાબ જાંબુમાં જે ટેસ્ટ હતો અને જે સુખ હતું એ 10મા ગુલાબ જાંબુમાં ક્યાં એ સુખ ક્યાં ગયું? બરાબર, ઉલટાનું એ દુઃખનું કારણ બની ગયું ને. 11મું ગુલાબ જાંબુ, એમાં જગતના બધા જ સુખ છે, અલ્ટિમેટલી દુઃખના કારણરૂપ છે. એટલે અહીંયા ખરેખર સુખ નથી. 2 દુઃખ વચ્ચેનો નાનો એવો જે અંતરાલ છે ને,
એનું લોકો સુખ કહે છે. સોમવારથી લઈ અને શનિવાર સુધી બરાબર ખૂબ મહેનત કરે, બરાબર દિવસ રાત કામ કરે અને રવિવારની રાહ જોવે કાગા ડોળે. બરાબર રવિવાર આવે તો મને આનંદ મળે, અને રવિવાર કેમ આવીને કેમ જતો રહે અને સોમવારની સવાર પડી જાય ખબર પડતી નથી. નાનું એવું અંતરાલ સુખનું, ટેમ્પરરી છે. બરાબર કામ ચલાવ છે, ટેમ્પરરી છે. ભગવાન સાથેના સંબંધો સાચા સંબંધો છે. અહીં કામ ચલાવ સંબંધો છે. અહીંયા ગમે એટલી પ્રેમાળ પત્ની હોય, પ્રેમાળ પતિ હોય, ગમે એટલા રૂપિયા પૈસા ધન હોય, પ્રેમાળ દીકરો પ્રેમાળ મિત્ર હોય તમારો, પણ ગમે એટલા પૈસા હોય તમારી પાસે તો પણ મૃત્યુ સમયે એ તમારી તિજોરીમાં, ગમે એટલી પ્રેમાળ પત્ની હોય તો મૃત્યુ સમયે ઘરના ઉંબરા સુધી, બરાબર ગમે એટલો પ્રેમાળ દીકરો પ્રેમાળ પિતા પ્રેમાળ મિત્ર હોય તો એ સ્મશાનના ખાટલા સુધી, એનાથી આગળ કોઈ આવતું નથી. આવે છે બરાબર ને? જનરલી માતાજીઓ સ્મશાને ના જતી હોય એટલે હું એમ કહું છું ઘરના ઉંબરા સુધી. અને પુરુષો છે સ્મશાનમાં જાય બરાબર, તો એ પણ સ્મશાનના ખાટલા સુધી, ખાટલા મૂકીને પછી ભાગી જાય, બધા દૂર જતા રહે. બરાબર, તો અહીંના સંબંધો છે એ કામ ચલાવ સંબંધો છે, ટેમ્પરરી સંબંધો છે. પણ ભગવાન સાથેનો સંબંધ આપણો પરમેનન્ટ છે. જ્યારે એ શરીરમાંથી નીકળીએ છીએ અને આપણને બીજું શરીર જ્યારે નથી મળ્યું ત્યારે પણ કૃષ્ણ આપણી સાથે છે, આપણને ગાઈડ કરે છે. ત્યારે પણ આપણા માટે વ્યવસ્થાઓ કરે છે, ત્યારે પણ માયાદેવીને ગાઈડ કરે છે કે આને આ રીતના આપો, આ રીતના આપો, આ રીતના આપો. કૃષ્ણ હંમેશા ડિસ્કાઉન્ટ આપે છે. તમને કેવી રીતના સુકૃતિઓ મળે, કૃષ્ણ હંમેશા એની વ્યવસ્થાઓ કરતા હોય છે. કે કેમ મારો દીકરો એક વખત એમ કહે કે માં, એક વખત કહે કૃષ્ણ, બરાબર હંમેશા કૃષ્ણ એની વ્યવસ્થા કરતા હોય છે. તો આપણા માટે મહાન સંતો મહાન ભક્તોને વારંવાર મોકલતા હોય છે, બરાબર, કે જેથી આપણે ભગવત ધામ છે. સાચો સંબંધ છે. કૃષ્ણ ક્યારેય ભૂલતા નથી આપણને, એક ક્ષણ માટે પણ નહીં, નેવર. આપણે ભૂલીએ છીએ, કૃષ્ણ આપણને ભૂલતા નથી, નેવર. વારંવાર રામ તરીકે, કૃષ્ણ તરીકે, વરાહ, નરસિંહ, કુર્મ અવતાર અલગ અલગ લઈને ભગવાનના જગતમાં આવે છે. શું કામ? એક જ કારણ છે, એનો આપણા પ્રત્યેનો પ્રેમ. બીજું કોઈ કારણ નથી. નથી એમાં પરિત્રાણાય સાધુ નામ, નથી એમાં વિનાશાય દુષ્કૃતામ, કે નથી એમાં ધર્મની કોઈ સ્થાપના. એ બધું ત્યાં બેઠા બેઠા કરી શકે છે. ખાલી એક જ વસ્તુ એને ખેંચીને લાવે છે, એના બાળકો પ્રત્યેનો પ્રેમ. બીજું કોઈ કારણ નથી, બરાબર. તો આ ભગવાન સાથેનો પ્રેમ છે. ભગવાનના ધામમાં કોઈ ઉદાસી નથી, અહીં માત્ર ઉદાસી છે. શેર બજાર ઉપર ચડે છે, નીચે ચડે છે, હેલ્થ બગડી જાય છે, કોરોના, પેલી લહેર, બીજી લહેર, ત્રીજી લહેર સતત ચાલુ છે. કોઈને સાસુ સાથે પ્રોબ્લેમ છે, કોઈને વહુ સાથે પ્રોબ્લેમ છે, કોઈને પતિ સારો નથી, કોઈને પત્ની સારી નથી, કોઈને જોબમાં પ્રોબ્લેમ છે, કઈ ને કઈ ઉદાસી. 4 વાસ્તવિક સમસ્યાઓ ભગવત ધામની અંદર ગેરહાજર છે અને અહીંયા હાજર છે. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, બરાબર 4 સમસ્યાઓ, બરાબર. આ બ્રહ્મ ભુવનાન લોકાન પુનરાવર્તિનો અર્જુન, હે અર્જુન, બ્રહ્માજીના લોક થી લઈને પાતાળ લોક સુધી 14 લોકની અંદર આ સમસ્યાઓ હાજર છે. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, બરાબર અહીંયા છે. તો ભગવાન એવી જગ્યાનું નામ આપો ને કે જ્યાં 4 સમસ્યાઓ ના હોય. આવો પ્રશ્ન અર્જુનના 8મા અધ્યાયમાં થાય છે. ભગવાન ત્યાં અર્જુનને કહી દે છે કે અર્જુન એવી જગ્યા છે કે જ્યાં સર્જન અને પ્રલય નથી, અને એનું નામ છે મારું ધામ. યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ. હે અર્જુન, એને પ્રાપ્ત કર્યા પછી કોઈ જન્મ નથી, કોઈ મૃત્યુ નથી, એ મારું ધામ છે. એના માટે પ્રયત્ન કરો. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ. સાચું એસોસિએશન ઓળખો, સાચો સંઘ ઓળખો, સાચા માતા પિતાને ઓળખો. કોણ છે તમારા માતા પિતા? ગઈકાલે આખું જગત ફાધર્સ ડે ઉજવતું હતું. કોણ સાચા એક્ઝેક્ટ સાચા ફાધર કયા તમારા? કેટલા ફાધર અત્યાર સુધીમાં આપણા થયા છે? કેટલી માં આપણી થઈ છે? બરાબર, કેટલી વખત મનુષ્ય બનીને આવ્યા હશું, ગાય બનીને, કૂતરો બનીને, ગેંડો બનીને, માછલી બનીને, અળસિયું બનીને આવ્યા. કેટલી બધી માઓ છે આપણી, કેટલા બધા પિતાજીઓ આપણા થયા છે. તો કોના માટે ફાધર્સ ડે ઉજવીએ છીએ? એ તો પેલા નક્કી કરવું ને. અહમ બીજ પ્રદહ પિતા, ઓરિજિનલ પિતા તો આપણા એ છે, બરાબર. એના માટે ફાધર્સ ડે ઉજવીએ તો કામનું. બાકી ભૌતિક જગતના પિતા છે, સન્માનીય છે, પૂજનીય છે, જેના થકી આપને શરીર મળ્યું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ આપણા અને એમના બધાના પિતા એક છે, એનું નામ છે કૃષ્ણ. સાચું સંગઠન ઓળખો. તો આ ઓરિજિનલ જે જગ્યા છે, આ પિક્ચર તમે જોઈ રહ્યા છો, પ્રભુપાદના પ્રિય શિષ્ય દ્વારા દોરાયેલા પિક્ચરો છે આ બધા. પ્રભુપાદ બાજુમાં બેઠા છે ને પ્રભુપાદ વર્ણન કરે છે. કૃષ્ણએ આવું મોરપીંછ નાખેલું છે, કૃષ્ણએ આવા પીતાંબર પહેર્યા છે, કૃષ્ણનો કલર એવો છે, કૃષ્ણની આંખો આવી છે, કૃષ્ણના હોઠ આવા છે. બાજુમાં બેઠા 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 ડ્રો કરતા જાય છે. ભૂલ પડે છે તો કે છે નહીં નહીં આવું નથી, આવું નથી, ચેન્જીસ કરો. આમ એક વખત
શરૂઆતમાં ભગવાન નરસિંહદેવનું કોઈ પિક્ચર હતું જ નહીં. બરાબર, નરસિંહદેવનો કન્સેપ્ટ તમને લગભગ ઇસ્કોન સિવાય બહુ જોવા નથી મળતો. ભગવાન નરસિંહદેવનો તો નરસિંહદેવનું પિક્ચર હતું નહીં. તો લગભગ પ્રભુપાદના શિષ્ય જાદુરાની દેવી, બરાબર, એ સારા એવા બરાબર પેન્ટર છે. તો પેલું પિક્ચર નરસિંહદેવનું બનાવવું હતું તો સ્વયં પ્રભુપાદ પોતે નરસિંહદેવ જેવું બરાબર મુખ કરીને સ્વરૂપ બરાબર પ્રગટ કરીને આ રીતના એની સામે જો આ રીતના છે, આટલું મોઢું ખુલેલું છે, આટલી આંખો પોળી છે, આટલા દાંત દેખાય છે, આવું દોરો. સ્વયં પ્રભુપાદ એવો પોઝ આપે છે ભગવાન નરસિંહદેવ જેવું. એ ફોટો પણ છે પ્રભુપાદનો. અને જાદુરાની દેવી એમના હાવભાવ જોઈ અને ભગવાન નરસિંહદેવનું પિક્ચર ડ્રો કરે છે. કેમ ખબર પડે પ્રભુપાદને નરસિંહદેવ એક્ઝેક્ટ આવા દેખાય છે, કૃષ્ણ એક્ઝેક્ટ આવા દેખાય છે? હાવ, કારણ કે ત્યાંથી તો આવ્યા છે ને. એમના નિત્ય બરાબર, એમને નિત્ય લીલામાં તો અલગ અલગ ગ્રહોમાં છે. અત્યારે પણ બીજા કોઈ ગ્રહોમાં એમની સાથે હશે, કોઈને કોઈ લીલાઓમાં. તો એ તો નજીકથી ઓળખે છે કે કૃષ્ણ આવા છે, આ ટર્મ્સ એન્ડ કન્ડિશનો છે. અને મને એ ખબર છે ગોલોકધામમાં કેટલા દરવાજા છે, એને ખબર છે, કારણ કે ત્યાં રહેતા હતા. તો બધું આટો મારીને જપ કરતા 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 બધું આટો મારી આવે છે આપણા માટે કે ગોલોકમાં કેટલા દરવાજા છે, નાની જાપલી કેટલી છે, બધું ઇન્સ્પેક્શન કરીને આપણા માટે આવ્યા. તો આવીને કહે છે કે ભાઈ કરો, હું લઈ જઈશ. તો આ સુંદર મજાના જે પિક્ચર છે, આ જગ્યાએ આપણે જવું હોય બીજો કોઈ રસ્તો નથી, કોઈ રસ્તો નથી. શ્રીમદ ભાગવતમ પણ એક છે અંતે નારાયણ સ્મૃતિ. અંતે જો નારાયણ સ્મૃતિ થાય ભગવાનનું નામ, તો આ જગ્યાએ જઈ શકાય છે, બીજો કોઈ રસ્તો નથી. બરાબર, કેવું છે ભગવાનનું ધામ? તમે વાત તો કરો છો, થોડું એના વિશે કહો કૃષ્ણ. ત્યારે ભગવાન કહે છે ન તદ્ભાસતે સૂર્યો, સૂર્યોની જરૂર નથી, ન શશાંકો ન પાવક, ચંદ્રની જરૂર નથી, વીજળીની જરૂર નથી, ને જીબીના થાંભલા નથી, બરાબર, ને જનરેટરની જરૂર નથી, કોલસાની જરૂર નથી, પેટ્રોલ ડીઝલની જરૂર નથી. યત ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ, ત્યાં આવ્યા પછી કોઈ પાછું આવતું નથી. આવું તદ્ધામમ પરમમ મમ. કૃષ્ણ એમ કે છે કે મારું એકલાનું એ ધામ છે કે જ્યાં ગયા પછી કોઈ પાછું આવતું નથી. બરાબર, કેવું છે? સૂર્ય ચંદ્રના પ્રકાશની જરૂર નથી, કારણ કે હે અર્જુન, મારું ધામ છે સ્વતઃ પ્રકાશિત છે, એની મેળે પ્રકાશિત છે. આપણા બ્રહ્માંડની અંદર એક બ્રહ્માંડનો એક સૂર્ય, બીજા બ્રહ્માંડના બીજા સૂર્ય. કારણ કે બ્રહ્માંડ ઉપર 8 આવરણો છે. પંચ મહાભૂત, મન, બુદ્ધિ, અહંકાર, 8 આવરણો બ્રહ્માંડની આજુબાજુમાં હોય. નીચે સમુદ્ર છે, બરાબર. એના કારણે આ બ્રહ્માંડની અંદર ઘોર અંધકાર છે. અને ઘોર અંધકારને દૂર કરવા માટે ભગવાન સૂર્યનું નિર્માણ કરાવે છે બ્રહ્માજી પાસે, બરાબર. તો અહીંયા જરૂર છે, ત્યાં જરૂર નથી. ભગવાનના ધામની અંદર ભગવાનના ગ્રહો છે એ સ્વતઃ પ્રકાશિત છે. સૂર્ય ચંદ્ર પ્રકાશ વીજળીની જરૂર નથી. તો આપણને એમ થઈને ચાર્જિંગ લાઈટ લઈને જાવું? નહીં, સ્વતઃ પ્રકાશિત છે. ભગવાનનું બોડીલી ઇફલ્જન્સ જે એટલું છે, બરાબર, કે ત્યાં બીજા કોઈ પ્રકાશની જરૂર નથી. ઓકે, તો ઘણા બધા એમ કહેતા હોય કે ના ના ભગવત ધામ જઈશું, બરાબર, તો ભગવાનમાં એક થઈ જશું આપણે, બરાબર, બાપુ બ્રહ્મમાં લીન થઈ ગયા, ઘણા બધા કહેતા હોય. ત્યારે ભગવાન આગળ કહે છે અમે વાંશો જીવ લોકે જીવ ભૂત સનાતન. એવું ક્યારે નહોતું કે તમે મારા અંશ નહોતા. તમે મારા સનાતન અંશ છો, પેલા પણ હતા, અત્યારે છો અને આગળ પણ રહેશો. કેવા આપણે અંશ છીએ ભગવાનના? સનાતન. પેલા પણ હતા, અત્યારે છીએ અને આગળ રહીશું. ભગવાન ધામમાં હતા, છે અને રહેશે. તો આના ઉપરથી એ ખબર પડે કે ભગવાન નિરાકાર નથી. જો ભગવાન નિરાકાર હોય તો ભગવાનના ધામની જરૂર નથી. નિરાકારને ધામની જરૂર પડે? નિરાકારને બેસવા માટે આસન, સુવા માટે બેડ, રહેવા માટે મહેલની જરૂર પડે? એ નિરાકાર આકાર જ નથી ને, તો ધામની શું જરૂર છે? પણ ભગવાન તો કહે છે મારું ધામ છે, મતલબ ભગવાનને આકાર છે. અને ભગવાન એમ કે છે કે મારા ધામમાં આવવા પછી જવું ના પડે, અને તમે મારા સનાતન અંશો છો. તો આનો મતલબ એવો કે ભગવાનનું ધામ છે, બરાબર, ભગવાન ત્યાં રહે છે, આપણે એના અંશો તરીકે આપણે ભગવાન જેવા ગુણ ધરાવીએ છીએ પણ ભગવાન નથી. ભગવાનના અંશો છીએ, બરાબર, ભગવાન જેવા ગુણ આપણામાં છે. જો આપણે ભક્તિ કરીએ તો એ ગુણ બધા આપણે ફરીથી અર્જિત કરી શકીએ, પણ આપણે ભગવાન બની શકતા નથી, બરાબર. તો આ જગતમાં શું કામ આપણે હેરાન થઈએ છીએ? મનસષ્ટાની ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કરસતી. મારા અંશો છો, દુઃખ માટે તમે બનેલા નથી, પણ તમે જેવી ભોગ ભોગવવાની કામના કરી ભૌતિક જગતનું નિર્માણ થયું. તમે મારી શક્તિ છો,
અને હું શક્તિમાન છું. શક્તિ કોઈ દિવસ શક્તિમાનથી જુદી રહી શકતી નથી. તમે મારાથી જુદા થવાની કોશિશ કરી તો તમે ક્યારે સુખી થઈ શકતા નથી. બરાબર. તો ભગવાન એ સમજાવે છે કર સતી દુઃખ છે આ જગતની અંદર, છે કે નહીં? શું લાગે છે? આનંદ છે એવું લાગે છે તમને લોકોને? કેટલાને એવું લાગે જગતમાં આનંદ છે? હું તમને એમ કહું કે આપણા જગતમાં એન્ટ્રી કેવી રીતના થઈ ખબર છે તમને? આ જગતમાં એન્ટ્રી માર ખાઈને. ખબર છે તમને? જયારે બાળકનો જન્મ થાય, બરાબર, જેટલી મારી માતાઓ છે એને ખબર હશે, બાળકનો જન્મ થાય, બરાબર, બાળક રડે નહીં. બાળક રડતું ના હોય એટલે ડોક્ટર શું કરે? સીધા 2 પગ પકડે અને ઊંધું લટકાવે અને એના પીઠ ઉપર મારવાનું ચાલુ કરે. પીઠ લાલ કરી નાખે મારીને. બાળક આખું લાલ થઈ જાય અને પછી એક ક્રાય આપે. ડોક્ટરની ભાષામાં એવું કહે કે ક્રાય આપી દીધી. જયારે ક્રાય આપે તો ડોક્ટરનો શ્વાસ હેઠો બેહે. અને તમે જયારે રડો ત્યારે તમારી માં છે એને ત્યાં હરખના આંસુ આવે. બરાબર. આ જગતમાં માર ખાવાથી એન્ટ્રી થઈ, રોતા રોતા એન્ટ્રી થઈ, ડોક્ટરના લાફા ખાઈને આપણી એન્ટ્રી થઈ જાય જગતની અંદર રડતા રડતા. અને તમને એવું લાગે કઈ સુખી થઈ જશું. એન્ટ્રીમાં જ માર ખાધો છે, આવતા વેત જ ધોકાવ્યા છે આપણને બધાને, અને આપણને એવું લાગે કઈ સુખી થઈ જશે, કઈ આનંદ મળી જશે. હે, બાળક બિચારું થોડુંક મોટું થાય, બરાબર, હવે તો તરત કાચની પેટીમાં રાખી દેવાનું. તમે સાંભળ્યું હશે ને? હવે અત્યારનું તો ડિલિવરી થાય તો ત્યાં બાળકોના ડોક્ટર બાજુમાં જ ઉભા હોય. તમને તો આપે નહીં, પેલા એ લઈને જતો રહીએ. બરાબર, ત્યાં આઈસીયુ એડમિટ કરી દે, માં બિચારી બહાર ઉભી હોય. આપણે બધા બહારથી કાચમાંથી દર્શન કરવાના. 3-4 દિવસ તો આપે જ નહીં. બરાબર. જન્મતા હોય ડોક્ટર નું એક જ વસ્તુ કેવું, શું કમળો થઈ ગયો છે, બરાબર, લઈને આ રાખી દીધા પેટીમાં. કોકને સાચે હોય, પણ આમાં મોટા મોટા કૌભાંડો હોય, બરાબર, ઘણી વખત. તો આવતા હોય માથી વિરહ, ઇન્જેક્શનો ખાવાની, બાળક મોટું થાય ઇન્ફેક્શન થી બચાવવાનું, શરદી ઉધરસ, થોડું મોટું થાય તો ભણવાની ચિંતા. કેટલું આપણે ભણતા હતા ત્યારે સારું હતું, અત્યારનું ભણતર કેટલું અઘરું છે. તમે હું 10મા 12માં જે સિલેબસ ભણતા હતા, આજે 5મા ધોરણના છોકરા ભણે છે. 5મા ધોરણમાં છોકરાના શરીરના વજન કરતા એના બેગનો વજન વધારે છે. બરાબર. એટલે આ નાના નાના છોકરાઓ ટેન્શન, ડિપ્રેશનમાં, 10મા 12મા ધોરણના છોકરાઓ સુસાઇડ કરી રહ્યા છે. નથી સંઘર્ષ. કદાચ એમાંથી બહાર નીકળી જાય તો જોબ કરવા માટે, ક્યાં જોબ? નથી સંઘર્ષ એની અંદર, એમાં સંઘર્ષ છે. બરાબર. અને પછી ઘરેથી એમ કે લગ્ન કરો. લગ્ન કરીને કેટલો આનંદ છે તો તમને મને બધાને ખબર છે. આપણને ખૂબ આનંદિત થઈ ગયા આપણે બધા. તો સંઘર્ષ ડગલે ને પગલે આ જગતની અંદર છે. અને આપણને એમ થાય કે આનંદ છે. ક્યાં આનંદ છે? બરાબર. માત્ર વચ્ચે ઓલો વીજળીનો ચમકારો જેવો આનંદ આવે છે. આપને એમ થાય કે આનંદ છે, આનંદ છે. ભગવાન સાથે આપણે જે જોડાયેલા હતા ત્યારે આપણે સચ્ચિત આનંદ સ્વરૂપ હતા. જેવા તિખારો બનીને જુદા થયા, રાખ બનીને ઓલવાઈ ગયા. બરાબર ને? એટલે ભગવાન કહે છે કઈ રીતના આપણને અલગ અલગ યોની મળે. શું કામ? આત્માનો કોઈ દોષ ના હોવા છતાં પણ આત્માને નવા નવા શરીર મળે. કારણ શું? અર્જુન પૂછે છે. તો ભગવાન જવાબ આપે છે કે અર્જુન, પવન સુગંધને એક સ્થળેથી બીજા સ્થળે લઈ જાય તો અર્જુન, પવનની પોતાની કોઈ સુગંધ નથી. પવન મળ ઉપરથી પસાર થાય તો દુર્ગંધ આવે ને એ જ પવન ગુલાબના સુગંધ ઉપરથી પસાર થાય તો સુગંધ આવે. પવનની પોતાની કોઈ સુગંધ નથી. એવી રીતના હે અર્જુન, આ જીવ જગતના પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક સાથે શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. આત્માની પોતાના કોઈ કર્મ હોતા નથી, પણ એ શરીરમાં મન, બુદ્ધિ અને અહંકાર, બરાબર, એમાં ઇન્સ્ટોલ થયેલી જે જૂની યાદો અને કર્મ એ આત્મા એની સાથે લઈને જાય છે. એટલે આત્મા જેવો એની ઉપરથી પસાર થાય છે તો એ મન, બુદ્ધિ અને અહંકારમાં રહેલી સુગંધ અથવા દુર્ગંધ, જો સુગંધ હશે તો ઉપરના લોક પ્રાપ્ત થાય, દુર્ગંધ હશે તો નીચેના લોક પ્રાપ્ત થાય. સુગંધ એટલે સારા કર્મ, દુર્ગંધ એટલે ખરાબ કર્મ. તમે સમજી શકો છો. બરાબર. તો આના કારણે અલગ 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 શરીર આપણને પ્રાપ્ત થાય છે. કોણ સમજી શકે આ વસ્તુ? લોકોને તમે વાત કરો તો લોકો એમ કહેશે કે ભાઈ કેવી વાત કરો, કોણે જોયું છે બીજું શરીર મળે? કોણે જોયું છે? જ્ઞાન ચક્ષુષ, સરસ શબ્દ 10મા શ્લોકમાં ભગવાન વાપરે છે. જેની જ્ઞાન ચક્ષુ હશે જાણી શકશે. બીજા કોઈ સમજી શકતા નથી કે કેવી રીતના જીવ પોતાનું શરીરને છોડે છે. એ પણ નથી સમજી શકતા કેવી રીતના નવું શરીર ભોગવે છે, નવું શરીર પ્રાપ્ત કરે છે. હાવ ખબર નથી પડતી. વિમૂઢા નાનું પશ્યંતી. વિમૂઢા એટલે મૂર્ખ લોકો. ન અનુપશ્યંતી, નથી જોઈ શકતા. કોણ જોઈ શકે છે? પશ્યંતી જ્ઞાન ચક્ષુષ, જેને જ્ઞાન ચક્ષુ,
ભગવદ્ ગીતા વાંચી છે, શ્રીમદ ભાગવતમ વાંચ્યું છે, એને ખબર પડે કે શરીર કઈ રીતના છૂટે છે, હવે એ ક્યાં જશે, મારે એની પાછળ શું કરવું જોઈએ, મારે ત્યાં નવી આત્મા જે આવી છે મારા પુત્ર પુત્રી રૂપે, મારે એના માટે શું કરવું જોઈએ. જ્ઞાન ચક્ષુષ એને ખબર પડે. મોટા મોટા સાયન્ટિસ્ટો છે એ મૃત્યુની નજીક જે વ્યક્તિ હોય, બરાબર, એને મોટી અત્યારે પણ રિસર્ચ ચાલે છે, કાચની પેટીમાં પૂરી દે છે અને ઘણું બધું એ લોકો રિસર્ચ કરતા હોય છે કે કઈ રીતના આમાંથી આત્મા બહાર નીકળે આપણે જોવું છે. આજુબાજુમાં એવા માઇક્રો કેમેરા મૂકેલા છે, બરાબર, એવા માઇક્રો સાઉન્ડ પકડાઈ જાય તો એવા બધા સેન્સર મૂકેલા છે કે આત્મા ક્યાંથી નીકળે, એવી કઈ એનર્જી છે કે શરીરની અંદર બધું જ હોવા છતાં એ શું નીકળી જાય છે કે શરીર બંધ થઈ જાય છે અને શરીર છે ઠંડુ પડવા માંડે છે. એની અંદરથી શું નીકળી ગયું? કારણ કે જીવિત હતો ત્યારે પણ એ બધા કેમિકલો અને એ બધા અંગ ઉપાંગો હતા અને મૃત્યુ પામ્યો પછી પણ એ બધા કેમિકલ ને અંગ ઉપાંગ છે, તો નીકળી શું ગયું? એના માટે વૈજ્ઞાનિકો વર્ષોથી રિસર્ચ કરી રહ્યા છે પણ આજ સુધી પકડી શક્યા નથી. શું કામ? તો કે જ્ઞાન ચક્ષુ નથી. એટલે ભગવદ્ ગીતા વાંચી લે તો ખબર પડી જાય કે શું નીકળી જાય છે અને નીકળીને ક્યાં જાય છે અને જે નીકળીને જાય છે એના માટે શું કરવું જોઈએ. બરાબર, લોકો સમજી શકતા નથી. આગળ કહે છે આત્મ સાક્ષાત્કાર કોણ જોઈ શકે? આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલો પ્રયત્નશીલ અધ્યાત્મવાદી હોય ને એ જોઈ શકે. આત્મ સાક્ષાત્કાર, બરાબર, હું શરીર નથી, હું આત્મા છું અને હું મારા ભગવાનનો દાસ છું, બરાબર. આ પંથ ઉપર જે આગળ ચાલતા હોય અધ્યાત્મવાદી એ જોઈ શકે છે. પણ જેના મન વિકસિત નથી, આત્મ સાક્ષાત્કારમાં સ્થિત નથી, તો એ પ્રયત્ન કરશે તો પણ કઈ જોઈ શકવાના નથી. ભગવાન કહેશે તમે ટ્રાય કરો, તો મોટા મોટા વૈજ્ઞાનિકો સાયન્ટિસ્ટો ટ્રાય તો કરે છે પણ એ જોઈ શકતા નથી. બરાબર, ત્યારે ભગવાન આવા સાયન્ટિસ્ટોને જવાબ આપે છે. તમે શું લાગે છે? ભગવાન વૈજ્ઞાનિકોને જવાબ આપે છે, તત્વચિંતકોને, દાર્શનિકોને જવાબ આપે, તમને શું લાગે છે કે આ જગત કઈ રીતના ચાલે છે? બરાબર, કઈ રીતના ચાલે છે? સૂર્ય, બરાબર, સૂર્યની આસપાસ, બરાબર, આ બધા ગ્રહોનું જે કઈ પરિભ્રમણ થાય, પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે છે, શું લાગે છે કોણ મેનેજ કરી રહ્યું છે? અલગ અલગ ઋતુ, બરાબર, સમુદ્રના તળ, સમુદ્રમાં રહેલું પાણી, બરાબર, વાતાવરણ, ઓક્સિજન, અલગ અલગ ગેસ, કોણ મેનેજ કરી રહ્યું છે? શું લાગે છે? કોઈ સાયન્ટિસ્ટો જાય છે? આટલો બધો મુશળધાર વરસાદ અલગ અલગ જગ્યાએ પડે છે, સમુદ્રનું તળ 1 ઇંચ પણ નીચું જાતું નથી, કોણ સમુદ્રમાં પાણી ભરવા જાય છે? કોણ જાય છે? વૈજ્ઞાનિકો ટેન્કરો ખાલી કરવા જાય છે કે આટલો વરસાદ પડ્યો સમુદ્ર થોડોક નીચે જતો રહે, થોડું પાણી નાખતા આવીએ, સમુદ્ર સુકાઈ જશે? ત્યારે ભગવાન કહે છે ગામા વિશે છે ભૂતાની દાર્યામી અહમ ઓજસા. અહમ ઓજસા, મારું ઓજ, મારી શક્તિ. ઓજ એટલે શક્તિ. મારી શક્તિથી, બરાબર, હું ગામા વિશ્ય દરેક ગ્રહની અંદર પ્રવેશ કરું છું, બરાબર, અને એ પોતાની ધાર્યામી, હું એને ધારણ કરું છું એટલે એ પોતાની કક્ષામાં રહે છે. પુષ્ણામી ચ ઔષધિ, બધી જ જે ઔષધિઓ હોય, બધા જ જે વૃક્ષો હોય, વનસ્પતિઓ હોય, એને હું પોષણ આપું છું. કેવી રીતના? સોમો, ચંદ્ર બનીને, સોમો ભૂતવા રસાત્મક. બરાબર, ભગવાન કોણ કરી રહ્યું છે? રાત દિવસ થાય, શિયાળો આવે, ઉનાળો આવે, બરાબર, ખારા સમુદ્રના કિનારે, બરાબર, 100 ફૂટ 200 ફૂટ દૂર, બરાબર, 100 ફૂટ 50 ફૂટ ઉપર નારિયેલી, અને એની અંદર મીઠું મધમતું પાણી કોણ ભરવા જાય? વૈજ્ઞાનિકો ભરવા જાય છે ઇન્જેક્શન આપીને. કોણ કરે છે? બરાબર, એક મકાઈનો દાણો તમે વાવો છો તમારા ફાર્મની અંદર, ખેતરની અંદર, પાણી પીવડાવો છો અને મકાઈમાંથી આટલો મોટો રોપ બની અને એમાં આવું ડુંડું આવે છે, મકાઈનો ડોડો આવે છે, અને એ ડોડાની તમે છાલ ઉખેડો તો અંદરની સાઈડમાં સરસ મજાના લાઈન ટુ લાઈન ગોઠવાયેલા દાણા છે, આડાવડા નહીં, સરસ આમ, બરાબર, પરફેક્ટ લાઈન ટુ લાઈન. કોણ ગોઠવા ગયું છે? કોણ કરી રહ્યું છે? એક જ ખેતરની અંદર એક બાજુએ મરચા ઉગાડો, એક બાજુએ લીંબુ ઉગાડો, મરચા છે તીખા, લીંબુ ખાટા થાય છે, કોણ રસ કોણ પૂરી રહ્યું છે? એક પ્રકારની જમીન, એક પ્રકારનું પાણી, એક પ્રકારનું ખાતર, છાણિયું ખાતર, એક પ્રકારનું સૂર્યપ્રકાશ અને એક પ્રકારની એ ખેડૂતની મહેનત, છતાં પણ બેમાં ટેસ્ટ જુદો જુદો. કોણ કરે છે? ત્યારે ભગવાન કહે છે હું સોમ ભૂતવા રસાત્મક, હું કરું છું. ભગવાનના પડે પડ, ક્ષણે ક્ષણ બધી જ જગ્યાએ આપણે દર્શન થાય જો ભગવદ્ ગીતા આપણે બરાબર વાંચીએ, સમજીએ તો.
ભગવાન સર્વવ્યાપી નું જે ભગવાનનું જે સર્વવ્યાપી જે સ્વરૂપ છે એના દર્શન અહીંયા જ થાય. તો ભગવાન આપણા માટે બધી ખાવા પીવાની વ્યવસ્થા કરે છે, પણ ભગવાન કહે છે જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ બનીને પણ હું બેઠો છું. અરે આપણે એટલા બધા ભગવાન ઉપર ડિપેન્ડેબલ છીએ, આધારિત છીએ કે આપણે આપણું જમવાનું પણ પચાવી શકવા માટે સક્ષમ નથી. એટલે અહીંયા કહે છે અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિત પ્રાણ પાન સમાયુક્ત પચામ્ય અન્નમ ચતુર્વિધમ. પચામી, હું પચાવું છું તમારા 4 પ્રકારના ખવાયેલા જે અન્ન છે ને, ચતુર્વિધમ, કળી જવાના, ચાવવાના, ચૂસવાના, ચાટવાના 4 પ્રકારના જે અન્ન છે ને, અહમ વૈશ્વાનરો, હું વૈશ્વાનર બનીને તમારી ઓજરીમાં બેસું, બરાબર, અને એ ત્યાં અગ્નિ આપું તો અને માત્ર તો જ તમે પચાવી શકો છો. કેટલા ડિપેન્ડેબલ છીએ વિચાર કરો. અને કેટલું ભગવાન આપણું ધ્યાન રાખે છે. આપણે ખાલી ખાવાની ખબર પડે, અડધી રાત્રે પંજાબી ખાઈ આવીએ, બરાબર ને, પેટમાં હમાય એટલું ગળે સુધી ભરી દઈએ, બરાબર ને. ક્યારેક કોકની જમવા ગયા હોય લગ્ન પ્રસંગમાં, બરાબર, નીચે પંગજ પાડીને બેઠા હોય તો ઉભા થવાનો વેત ના રહીએ, બાજુ વાળા હાથ પકડીને ઉભો કરવો પડે, એટલું ખાઈ લઈએ, બરાબર. પચાવશે કોણ? પચાવશે કોણ? ત્યારે કૃષ્ણને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, ખાઈ તો લીધું છે, કામ હવે બાકીનું તમારું છે, બરાબર ને, પચાવજો. કૃષ્ણ કહે છે બેટા, તમે એમ કહો ભગવાન નથી, ભગવાન નથી, ભગવાન નથી, મારી ખાલી આ એક શક્તિ હું બંધ કરી દઈશ ને, અહમ વૈશ્વાનરો ભૂત્વા, આ એક શક્તિ મારી જો અહીંયા બંધ કરી દઉં ને બેટા, તો ડોક્ટરો બદલાવતો રહીશ. એક પછી એક ડોક્ટર તું બદલાવીશ, એક પણ ડોક્ટર તારી આ બીમારીનું નિદાન કરી શકવાના નથી. અને ખરેખર એ જે ડોક્ટર તરીકે હું તમને કહું છું કે તમારા શરીરમાં રહેલો અપચો, તમને થયેલું કબજિયાતનું કોઈ સાયન્ટિફિક પરફેક્ટ આજ સુધી કોઈ એવા લેબોરેટરીના રિપોર્ટ કે કોઈ પરફેક્ટ મેડિકલ સાયન્સ પાસે નથી. તમે આવીને કહો મને પચતું નથી એટલે ડોક્ટરને માની લેવાનું, બાકી એવા લેબોરેટરીમાં કોઈ રિપોર્ટ થતા નથી. તમને રિપોર્ટમાં મોકલે અને જેમ કહે કે લોહીના ટકા ઓછા છે, એમ તમને એવું કહી દે કે તમારું પાચન ઓછું થાય છે કે વધારે થાય છે. આજ સુધી પણ એવા રિપોર્ટ નથી, બરાબર. ભગવાન કહે છે કે ડોક્ટરો તું બદલાવતો રહીશ બેટા, પકડી નહીં શકે કોઈ. એક શક્તિ ખાલી મારી બંધ કરી દો, અહમ વૈશ્વાનરો ભૂત્વા, બરાબર. તો આગળ ભગવાન કહે છે સર્વસ્ય ચા અહમ. ક્યાં બેઠા છો કૃષ્ણ તમે? ઘણા બધા એમ કહે છે કે કૃષ્ણ અને પરમાત્મા જુદા છે. ઘણા બધા એમ કહે છે કે કૃષ્ણએ ભગવદ ગીતા નથી બોલી, અંદર કાલ પ્રવેશ કરી ગયો તો એને ભગવદ ગીતા બોલી છે. ઘણા એમ કે છે અમુક પણ સંપ્રદાય વાળા શિવ બાબા અંદર ઘૂસી ગયા હતા, એને ભગવદ ગીતા બોલી છે. ઘણા એમ કે પરમાત્મા જુદા છે, કૃષ્ણ સામાન્ય પુરુષ છે. તો આ 15.15 માં કૃષ્ણ એમ કહે છે કે સર્વસ્ય ચ અહમ હૃદય સન્નિવિષ્ટો, હું હૃદયમાં બેઠો છું. એ હું કોણ છું? તો એ આગળ નામ શીખે ભગવાને કીધું છે 7.19 માં, બહુ નામ જન્મ નામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યંતે વાસુદેવ, મારું નામ વાસુદેવ કૃષ્ણ હું છું. અને હું સર્વસ્ય ચ અહમ હૃદય સન્નિવિષ્ટો, હું તમારા હૃદયમાં બેઠો છું. મારા અને પરમાત્મામાં કોઈ તફાવત નથી. બેઠા બેઠા શું કરો છો કૃષ્ણ અંદર? તો ભગવાન કહે છે મત સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ ચ. 3 વસ્તુ આપે છે, સ્મૃતિ, જ્ઞાન અને અપોહન. હૃદયમાં બેઠા બેઠા તમને સ્મૃતિ એટલે મેમરી, તમારી યાદ શક્તિ હોય ને તો કૃષ્ણના કારણે, બરાબર. તમારું જ્ઞાન હોય ને તો કૃષ્ણના કારણે. અને અપોહનમ, તમે બરાબર જે ભૂલી જાઓ છો, જે નથી યાદ રાખવા જેવા, જે મેમરીઝ જે આપણા જીવનની અંદર જે છે, આપણા પૂર્વજન્મની જે મેમરી છે, એ જે ભૂલવાડે છે કે જેથી આપણે આપણું જીવન સારી રીતના જીવી શકીએ. આપણને એમ થાય કે અપોહનમ, ભૂલવાળી શું કામ દેતા હશે? પણ વિચાર કરો કૃષ્ણ ભૂલવાડે નહીં. અને તમને તમારા જીવનથી લઈને આજ સુધીના તમારા બધા જ સ્વજનો જેટલા જતા રહ્યા હોય એ બધા જ એઝ ઇટ ઇઝ યાદ હોય તો, એટલું જ યાદ હોય તો, તમે એની સાથે વિતાવેલો સમય, એક એક ક્ષણ, બરાબર, એની જવાની ક્ષણો, આ બધું તમને એઝ ઇટ ઇઝ છેક સુધી યાદ હોય તો તમે કેવી રીતના તમારું જીવન બાકીનું વિતાવી શકશો? તમે ટેન્શન ડિપ્રેશનનો શિકાર થઈને અલ્ટિમેટલી સુસાઇડ કરી લઈએ આપણે. એટલે કૃષ્ણ અપોહનમ આપે છે. અને ભગવાન કહે છે, ઘણા બધા કહે છે વેદોમાં હું નથી, વેદોમાં કૃષ્ણ નથી, બરાબર. તો ભગવાન જવાબ આપે છે વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો વેદાંત કૃત વેદવિદ એવ છે અહમ. અરે ભાઈ, વેદોનો અલ્ટિમેટલી ગોલ હું છું. ઘણા બધા આપણે એમ કહીએ ભાઈ હું વેદો વાંચ્યા તો કે હા 4 વેદો વાંચ્યા છે, 108 ઉપનિષદો વાંચ્યા છે, હું બહુ જ્ઞાની છું. ત્યારે આપણે એને પૂછીએ, પ્રભુપાદ પાસે એક ખૂબ પ્રકાંડ વેદાંતી એક વખત ગયા હતા પ્રભુપાદ પાસે. તો
પ્રભુપાદને એ જે વેદાંતિ એમ કહેતા હતા, પ્રભુપાદ તમે એમ કહો છો કે ભગવાન છે એ બરાબર સાકાર છે, પણ અમે તો બીજું કંઈક માનીએ છીએ. તો ત્યારે પ્રભુપાદ પૂછે છે કે તમે શું વાંચ્યું? તો અમે વેદો વાંચ્યા છે, ઉપનિષદો વાંચ્યા છે, અમને બધા વેદોના શ્લોક આવડે છે, બધી ઋચાઓ આવડે છે. તો પ્રભુપાદ પૂછે છે વેદોનો નિષ્કર્ષ શું છે? તો એ વેદાંત એમ કે છે કે ભાઈ વેદોનો નિષ્કર્ષ શું હોય? એમાં તો ઘણું બધું છે પ્રભુપાદ. એમ કઈ રીતના કહી શકાય કે વેદોનો નિષ્કર્ષ શું? અલગ અલગ 108 ઉપનિષદ, 4 વેદોમાં ઘણું બધું છે. નિષ્કર્ષ શું? ત્યારે પ્રભુપાદ જેની ઘરે રોકાણા હતા અમેરિકામાં, બરાબર, એ ફોરેનરની એક નાની એવી દીકરી હતી, એનું નામ સરસ્વતી, 5 વર્ષની દીકરી હતી સરસ્વતી. પ્રભુપાદ એને બોલાવે છે, સરસ્વતી, બરાબર, કમ હિયર. અને એને પૂછે છે સરસ્વતીને, હુ ઇઝ ગોડ? ત્યારે સરસ્વતી કહે છે, સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડેડ ઇઝ કૃષ્ણા. બરાબર, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન એ કૃષ્ણ છે. ત્યારે પ્રભુપાદ કહે છે કે તમે બધા વેદો વાંચ્યા, ઉપનિષદો વાંચ્યા, પણ તમારા કરતા છોકરી છે વધારે જ્ઞાની છે. કારણ કે એને ખબર છે કે ભગવાન કોણ છે. તમને વેદો વાંચીને પણ ખબર નથી પડી કે ભગવાન કોણ છે. બરાબર, નાની એવી છોકરી કહે છે સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ ઇઝ કૃષ્ણ. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણ છે. એટલે અહીંયા ભગવાન કહે છે વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો. વેદોને જાણીને મને જાણવાનો છે. બરાબર, વેદાંતકૃત મેં લખ્યું છે, એનું સંકલન કરતા હું છું. બ્રહ્માના હૃદયમાં મેં વેદોનું જ્ઞાન આપ્યું છે. બ્રહ્માજીએ, વેદવ્યાસજી, બરાબર, એ પરંપરામાં જ્ઞાન આવ્યું છે. અલ્ટિમેટલી જ્ઞાનનો સોર્સ હું છું. અને તમે એમ કહો છો કે વેદો વાંચીને હું નથી? વેદના એક એક શ્લોકની અંદર હું છું. ખાલી જોઈ શકો તો જો, કારણ કે ઓમ હું છું, કૃષ્ણ આગળ કહે છે ને. બરાબર, તો વેદનું અલ્ટિમેટ ઉદ્દેશ્ય શું છે? કૃષ્ણ. બરાબર, તો બિલકુલ ધ્યાન ચૂકશો નહીં તમે લોકો. આવા લોકો તમને મળશે સમાજની અંદર, બરાબર, જે તમને કહેશે ભગવાન નથી, ભગવાન નિરાકાર છે. બરાબર, પણ ભગવદ ગીતા બરાબર વાંચો. અર્જુન જેવા બનો. અર્જુનને એમના ગુરુ મહારાજ પૂછે છે શું દેખાય છે અર્જુન? ત્યારે અર્જુન કહે છે મહારાજ મને પક્ષીની આંખ દેખાય છે, મને પક્ષીની આંખ. બીજા બધાને પૂછ્યું, બીજા બધાએ કીધું ઝાડવું દેખાય છે, બરાબર, પોપટ દેખાય છે, મોર દેખાય છે, પહાડ દેખાય છે. પણ અર્જુને એક જ વસ્તુ કીધી, પક્ષીની આંખ. એમ તમને પણ માત્ર કૃષ્ણ દેખાવા જોઈએ. કેટલા બધા લોકો પંચ સંપ્રદાય વાળા ઘણા બધા પોતપોતાના પૂર્ણ પુરુષોત્તમ એસ્ટાબ્લિશ કરવા માટે મથી રહ્યા છે. બરાબર, એના માટે શ્લોક છે 15.19, યો મામ એવ અચમ્મૂઢો જાનાતિ પુરુષોત્તમ સ સર્વવિદ ભજતી મામ સર્વ ભાવેન ભારત. કોણ પૂર્ણ પુરુષોત્તમ છે? આગળ 7.7 તો કીધું કૃષ્ણએ, મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય. એ ધનંજય જાણી લો, મારાથી ઉપર કોઈ શ્રેષ્ઠ તત્વ નથી, હું જ છું. આગળ અર્જુનને 10મા અધ્યાયમાં અર્જુને કીધું પરમ બ્રહ્મ પરમ ધામમ પવિત્રમ પરમમ ભવાન. હે કૃષ્ણ, પરમ બ્રહ્મ તમે છો. બરાબર, આગળ ભગવાને કીધું અહમ બીજ પ્રદ પિતા. આગળ ભગવાને કીધું સર્વલોક મહેશ્વરમ. આગળ કીધું ભૂતાનામ ઈશ્વરો અપી સન. ઘણી બધી જગ્યાએ કૃષ્ણએ કીધું છે હું જ પૂર્ણ પુરુષોત્તમ છું. છતાં કોઈને પુરુષોત્તમ વાળો જ શબ્દ જોઈતો હોય તો કૃષ્ણ કે યસ યો મામ એવ અસમ્મૂઢો જાનાતિ પુરુષોત્તમ. પૂર્ણ પુરુષોત્તમ હું છું. બરાબર, યો મામ મને, અસમ્મૂઢો સંશય રહિત થઈને, જાનાતિ જાણે છે કે હું જ પુરુષોત્તમ છું, હું જ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણ છું. સ સર્વવિદ, એ બધું જાણી લીધું છે. એને બધા વેદો ઉપનિષદો પુરાણનું જ્ઞાન થઈ ગયું છે, કારણ કે એને મને જાણી લીધો છે. બરાબર, પછી જાણીને શું કરવાનું છે? તો કે ભજતી મામ, મારું એ ભજન કરે છે, મારી એ ભક્તિ કરે છે. સર્વ ભાવેન ભારત, બરાબર, પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે, બધું જ જાણનારો છે. તો હવે કન્ફ્યુઝન ક્લિયર? પૂર્ણ પુરુષોત્તમ કોણ છે? તો આવા લે ભાગુ તત્વો જયારે તમને શીખડાવવા આવે તો ભગવદ ગીતાના આ બધા શ્લોકો રેફરન્સ માટે હંમેશા તૈયાર રાખવાના. ભગવદ ગીતાના શ્લોકો છે શસ્ત્ર છે આપણા માટે. શું કામ પ્રભુપાદે ભક્તિ શાસ્ત્રી, ભક્તિ વેદાંત, ભક્તિ વૈભવ, ભક્તિ સાર્વભૌમ અલગ અલગ કોર્સ બનાવ્યા છે? શું કામ હું તમને બધાને વિનંતી કરું છું, કરો, જેટલું આવડે એટલું, જેમ આવડે એમ કરો. શું કામ? કારણ કે આ બધું જ્ઞાન હશે તો ભક્તિમાં તમે ટકી રહેશો. આગળ જતા જતા એવા પંથ, એવા સંપ્રદાયો આવશે કે જેનું શાસ્ત્રમાં કોઈ ઉલ્લેખ નથી. આજે પણ સમાજમાં એવા કેટલાય પંથ સંપ્રદાય છે જે શાસ્ત્રોક્ત નથી, જેને અપસંપ્રદાય કહેવામાં આવે છે, જે શાસ્ત્રોક્ત નથી. બરાબર, તો અને લોકો ગાડીઓ પ્રવાહથી અંદર જાય પણ છે, લોકોને એવું લાગે છે કે આધ્યાત્મિક છે. લોકો ફરે છે સમાજમાં ચાંદલા કરી કરીને, પણ એ સમજી નથી શકતા કે મૂળ કૃષ્ણ નથી, મૂળ રામ નથી, તમારો બાપ નથી અંદર. ક્યાં ફરો છો? બુદ્ધિ જ નથી મૂઢ લોકો. બરાબર, બ્રહ્મા વિષ્ણુ શિવજી નથી ત્યાં. ચાલો તમે કૃષ્ણના ભક્ત ના હોય, રામના ભક્ત, શિવજી નથી તમારા ત્યાં. બરાબર, શાસ્ત્ર વાંચો, ખોલો,
ભવિષ્ય પુરાણ વાંચો. મેં તમને ગઈકાલે પણ કીધું હતું, ભગવાન આવવાના હોય, જેટલા પણ અવતારો છે એનું નામ સહિત, માતા પિતાના નામ સહિત, લોકેશન સહિત અને આચાર્યોના પ્રમાણ સહિત આપેલું છે. બરાબર. શંકરાચાર્ય પણ માને છે બરાબર ભગવાન કોણ કોણ છે. બરાબર. ભલે શંકરાચાર્યના બે ભાવ છે, બાહ્ય આભ્યંતર. આદિ શંકરાચાર્ય ભગવાન છે, બાહ્ય ભાવ ભલે નિરાકારવાદ ફેલાવ્યો છે, આંતરિક ભાવ શું છે? ભજ ગોવિંદમ, ભજ ગોવિંદમ, ગોવિંદમ ભજ મૂળ મતે. એ પણ કે છે શંકરાચાર્ય. બરાબર. બધા જ વૈષ્ણવાચાર્ય, પછી મધ્વાચાર્ય હોય, રામાનુજાચાર્ય હોય, નિંબાર્ક આચાર્ય હોય, શ્રીપાદ વલ્ભાચાર્યજી હોય, બધાનો એક મત છે. શું? ભગવાન કૃષ્ણ છે, ભગવાન રામ છે. અને આ બધા હમણાં આવેલા આપણને એવું શીખડાવે છે કે રામ અને કૃષ્ણ ભગવાન નથી, બીજા કોઈક ભગવાન છે. બરાબર ને? એટલે શાસ્ત્રનું જ્ઞાન ખૂબ જરૂરી છે, ભ્રમિત ના થવું જોઈએ. બરાબર. તો હંમેશા શાસ્ત્ર વાંચો, શાસ્ત્ર ઉપર ક્યારે શંકા ના કરો, ભગવાન ઉપર શંકા ના કરો, વિનમ્ર ભાવે પ્રશ્ન જરૂર પૂછો, પણ શાસ્ત્ર વાંચો. બરાબર. પ્રભુપાદ બહુ ક્લિયર લીધે છે, તમે વેદો વાંચી લો પણ કૃષ્ણ ના ઓળખ્યા ને, બરાબર, તો તમે તમારો સમય વેસ્ટ કર્યો છે. આ રીતે છેલ્લા શ્લોકની અંદર કૃષ્ણ હવે અર્જુનને કહે છે. શું કહે છે? ભગવાન અર્જુનને કહે છે, અર્જુન ઇતિ ગુહ્યતમમ શાસ્ત્રમ. અર્જુન, મેં તને ગુહ્ય સિક્રેટ વસ્તુ આજે સમજાવી છે, સિક્રેટ જ્ઞાન આપ્યું. મેં તને અર્જુન મારા ધામ વિશેની વાત કરી. મેં તને અર્જુન હું કોણ છું, પૂર્ણ પુરુષોત્તમ વાત કરી. હું કઈ રીતના બધાને ધારણ કરું છું અર્જુન, એની વાત કરી મેં તને. તો અર્જુન આ ગુહ્ય છે, બધા માટે નથી. ધીસ ઇઝ ટોપ સિક્રેટ. ઇતિ ગુહ્યતમમ શાસ્ત્રમ ઇદમ ઉક્ત મયા નગ. શું કામ તને કીધું અર્જુન ખબર છે? શું કામ તને કીધું ખબર છે? કારણ કે તારામાં એક ગુણ છે, તું અનગ છે, તું નિષ્પાપ છે અર્જુન, તારામાં કોઈ પાપ નથી. હું એટલે તને કહું છું. જો તમને મને હજી આ અધ્યાય ના સમજાતો હોય ને, તો સમજો કે હજી આપણા પાપ બરાબર ચાલુ છે કરવાના, આપણા પુણ્ય કર્મનો ઉદય થયો નથી. યે શામ તો અંતગતમ પાપમ જેના અના પુણ્ય કર્મણામ. આગળ આવ્યું હતું ને કે જ્યાં સુધી પાપ કર્મનો નાશ નથી થતો, પુણ્ય કર્મનો ઉદય નથી થતો, ત્યાં સુધી ભજન તે દ્રઢ વ્રત થતું નથી. ભગવાનના શાસ્ત્રોમાં શ્રદ્ધા બેસતી નથી. એટલે ભગવાન અર્જુનને કહે છે, અર્જુન તું તો અનગ છે, તું નિષ્પાપ છે, એટલે હું તને આપું છું. અને એટલે તારા માટે મેં આ ગુહ્યતમ ભાગ આ પ્રગટ કર્યો છે. અને જો કોઈ મનુષ્ય આને સમજી જશે તો બુદ્ધિમાન થઈ જશે અને એના બધા પ્રયાસો સંપૂર્ણ થશે. તો કોઈ ભગવદ્ ગીતા વાંચી લે, સમજી લે, અને જો આ 15મો અધ્યાય, લોકોને 15મો અધ્યાય આવડતો હોય છે, એના શ્લોક પણ કંઠસ્થ કરેલા હોય છે, લોકો બોલતા પણ હોય છે, પણ ખરેખર એ અધ્યાયને સમજી નથી શકતા. ખરેખર જો કોઈ 15મો અધ્યાય સમજતા હોય તો એના હાથમાં માળા હોવી જોઈએ, એ કીર્તન કરતા હોય, એ જપ કરતા હોય, એના એકાદશીના વ્રત હોય, બરાબર, એના બધું જે ફાલતુ સમય જે વેસ્ટ કરતા હોય એ બધું બંધ થઈ ગયું હોય. બરાબર. ખાલી શ્લોક કંઠસ્થ કરવાથી કઈ મતલબ નથી. બરાબર. તો ભગવાનની માળા, તમે જો આ ફોરેનર આખું ફેમિલી બેઠું છે, પતિ પત્ની છે, બે બાળકો છે. સરસ. જો બાળક છે ચામર ઝુલાવી રહ્યું છે, હાથમાં ચામર છે, ઠાકોરજીને ચામર ઝુલાવે છે, પ્રભુજી મૃદંગ વગાડી રહ્યા છે, કીર્તન ચાલુ છે. બરાબર ને? આ લોકોને ખબર પડી ગઈ, જેના બાપ દાદામાં 7 પેઢીમાં કોઈ કૃષ્ણ રામનું નામ નહોતું સાંભળ્યું ને, એને ખબર પડી ગઈ ભગવાન કોણ છે. તમને શું લાગે છે પ્રભુપાદ અમેરિકા ગયા, આ બધા રશિયન, અમેરિકન, આ બધા વેસ્ટર્ન વર્લ્ડના લોકો, લંડનના, બરાબર, આ લોકો કઈ રિસર્ચ કર્યા વગર પ્રભુપાદની વાત માની લીધી હશે? શું લાગે છે? બરાબર. આપણા કરતા વધારે રિસર્ચ કર્યું એને, આપણા વેદોમાં, ઉપનિષદોમાં, પુરાણોમાં, બરાબર, ખૂબ ડિટેલ રિસર્ચ કર્યું. સાથે સાથે પેરેલલ બાઇબલ લઈને ચાલ્યા, પેરેલલ કુરાન લઈને ચાલ્યા એ લોકો. ત્યારે એને અલ્ટિમેટલી ખબર પડી કે નહીં, એક્ઝેક્ટ સનાતન ધર્મમાં જે લખ્યું છે, બરાબર, ભગવદ્ ગીતામાં લખ્યું છે, સાચું છે, અને આપણે કૃષ્ણની ભક્તિ કરવી જોઈએ. ત્યારે એ લોકો કરી રહ્યા છે આજે. બરાબર. તો પ્રભુપાદે આપણને આપ્યું છે, બરાબર, તો એને જીવનમાં ઉતારો, ભગવાનનું નામ લહો અને ખુશ રહો. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ ભગવદ ગીતા શ્રી ચૈતન્ય ચરિતામૃત શ્રી રામાયણજી કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કૃષ્ણ.